राम राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे हरे राम आचार्य श्री हरिदास ठाकुर हरे जी कृष्ण जय। कृष्ण कृष्ण हरे हरे। हरे कृष्ण। જેમને વિડીયો ઓન સાથે માળા કરેલી છે એમનું ખાસ સ્વાગત છે, થેન્ક યુ છે, અભિનંદન છે. જયશ્રી માતાજી, લલિત કુમાર વેદ પ્રભુ, તેજસ પ્રભુ, મૃદુલા માતાજી, વિશ્વાસ સોની માતાજી અને એમની સાથે યંગ ડીઓટી પણ હતા. સો વેરી નાઇસ, થેન્ક યુ વેરી મચ. શિરીષ દેસાઈ પ્રભુ, બધાએ વિડીયો ઓન સાથે માળા કરેલી છે. શૈલેષ પ્રભુ એટ ધ એન્ડ આઈ થિંક હી હેઝ જોઈન. ઓકે, વેરી નાઇસ, થેન્ક યુ વેરી મચ. વિશ્વાસ સોની માતાજી, તમારી સાથે તમે તમારા યંગ બાળકોને પણ જોડ્યા, બહુ સરસ કહેવાય. થેન્ક યુ વેરી મચ. સો વી વિલ સ્ટાર્ટ વિથ મંગલાચરણ. સરસ, આપણે હૃદયપૂર્વક મંગલાચરણનું ગાન કરીએ અને મંગલતાને અને સર્વે વૈષ્ણવોને આવકારીએ, અને જેથી આપણું આ જે જ્ઞાન છે ગીતાનું એ ખૂબ જ જેને કહેવાય કે સાર્થક પુરવાર થાય આપણા માટે. બરાબર, ખાલી પોપટિયું જ્ઞાન નહીં, સાર્થક આપણા જેને કહેવાય જન્મ જન્માંતર સુધી કામ લાગે એવું જ્ઞાન. રાઈટ, ઓકે, યસ. સો વી વિલ સ્ટાર્ટ. હરે કૃષ્ણ. Hare Krishna, Prabhuji. Can I show a drawing of Lord Krishna? Please show. Meanwhile, I will open the presentation. Please show. Oh my God. Awesome. Krishna ji is there, right there with you. અદ્ભુત. એનો કેવો એમનો રંગ કેવો છે? How is his color, body color? Blue like sky. આજે જ હું એક લેક્ચર સાંભળતો હતો શીલા પ્રભુપાદનું, તેમાં ડીઓટી પ્રશ્ન પૂછે છે, why sky is blue? તો પ્રભુપાદ કહે છે કે because Krishna is blue. તો આજે તમે બતાવી દીધું. Thank you very much. તમે you have drawn it? Yes, Vrindanath Prabhuji. Yes, Vrindanath Prabhuji told today we have a drawing test, so we did Okay. it. Test. Okay, great. સરસ. કૃષ્ણનું પિતાંબર છે, સરસ પીળા કલરનું, વાંસળી છે હાથમાં. વેરી નાઇસ, થેન્ક યુ વેરી મચ. Prabhuji, Hare Krishna. Thank you, Prabhuji. Hare Krishna. હરે કૃષ્ણ. ઓકે, સો બહુ સરસ કૃષ્ણજીના દર્શન કરાવી દીધા છે આપણને નાના ભક્તોએ. those who are so fortunate from such a young age they can get Krishna consciousness. શીલા પ્રભુપાદ says કે જે ડિવોટીના ઘરમાં, ભક્તોના ઘરમાં જે જન્મ થાય છે, બાળકો સામાન્ય નથી હોતા. they came from Vaikuntha, એવું કહે છે. એવું જોરથી એમના લેક્ચરમાં બોલે ને, એમનો અવાજ પાછો કેવો, પહાડી. they have came from Vaikuntha, you have to take care of them, એવું કે. Okay, we start. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकम्. हे रूप गोस्वामी, क्यारे अमने तुम्हारा चरण कमलમાં स्थान आपशो. वंदेहम श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. श्रीला प्रभुपाद की जय.
भक्ति सिद्धांत सरस्वती महाराज की जय, गौर किशोरदास बाबा जी महाराज की जय, भक्ति विनोद ठाकुर महाराज की जय, जगन्नाथ दास बाबा जी महाराज की जय, श्री रूप गोस्वामी की जय, श्री सनातन गोस्वामी की जय, श्री जीव गोस्वामी की जय, श्री रघुनाथ भट्ट गोस्वामी की जय, श्री गोपाल भट्ट गोस्वामी की जय, श्री रघुनाथ दास गोस्वामी की जय. हरे कृष्ण. सो આપણે જ્યારે ગોસ્વામીઓને અને આચાર્યોને આપણે વિનંતી કરીએ કે તમે પધારો તો એમના આશીર્વાદ આપણને મળે અને આપણું જે આ અધ્યયન છે એ વધુ જેને કહેવાય ગહન અને વધુ વ્યવહારિક રીતે ઉપયોગ લઈ શકાય એવું થઈ શકે. એટલા માટે આપણે ખાસ એમને આવકારીએ છીએ અને મંગલતા આવે છે એમના આવવાથી. મંગલાચરણ જે કહે છે એ શું છે? એમના આવવાથી મંગલતા આવે છે. સો વી વોન્ટ તેમ. ઓકે, ગઈકાલે રિક્વેસ્ટ હતી કે એકાદશીનું શું કહેવાય મહાત્મ્ય જાણવું છે, તો I will start with it so that we can finish fast and then we will go to Vibhuti Yoga, which is chapter number 10. દિશા માતાજી, હરે કૃષ્ણ. મારી સ્ક્રીન દેખાય છે? હરે કૃષ્ણ પ્રભુજી. યસ વિઝિબલ? ઓકે, યસ પ્રભુજી. ઓકે. એકાદશી, કારણ કે આ વખતની એકાદશી બી સ્પેશિયલ છે. ઇટ્સ પાપાનકુશા એકાદશી, એટલે ખૂબ મહત્વની એકાદશી છે. બધી જ એકાદશી આમ તો મહત્વની હોય, પણ there are few of them like ભીમ નિર્જરા એકાદશી એ ખૂબ મહત્વની હોય છે. એવી રીતે પ્રેઝન્ટેશન ઇંગ્લિશમાં છે, પણ હું ગુજરાતીમાં તમને ટ્રાન્સલેટ કરીશ. ઓકે, સો ડોન્ટ વરી. પ્રભુપાદનું આ સ્ટેટમેન્ટ છે સૌથી પહેલું. One has to perform devotional service in full tapasya, austerity. One should fast on 2 Ekadashi days, which fall on the 11th day of waxing and waning moon and on the birthdays of Lord Krishna and Chaitanya Mahaprabhu. There are many such fasting days. એટલે પ્રભુપાદ has to લખીને તમે જે બી આપણે પેલી કોન્ટ્રાક્ચ્યુઅલ લેંગ્વેજ કે તમે લીગલ લેંગ્વેજ વાંચો ને, કાયદાકીય ભાષા, તો એ બધામાં has to એટલે એનો મતલબ કે કમ્પલસરી. શુડ હોય તો થોડુંક રિલેક્સ હોય કે કરવું જોઈએ આવે, પણ હેઝ ટુ હોય એટલે ઇટ ઇઝ મેન્ડેટરી. મસ્ટ જે કહેવાય ને કે કરવું જ પડે, યુ મસ્ટ ડુ ધીસ, એવી રીતે પ્રભુપાદ કહે છે કે મહિનામાં 2 દિવસ એકાદશી આવે તો એ 2 દિવસ તમારે જરૂર કરવા જોઈએ ઉપવાસ. ઉપવાસનો આપણે મિનિંગ અલગ કરીએ. ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું, નજીક રહેવું, એટલે એને ઉપવાસ કહેવાય. તો આ જે છે એ પ્રભુપાદે કીધું છે કે આ એક તપ છે, બરાબર, ઓસ્ટેરિટી છે, જેને કહેવાય કે આપણે આપણી સાથે એક કઠોરતા જે છે એ કરીએ છીએ. અને એકાદશી, કૃષ્ણ જન્માષ્ટમી અને ચૈતન્ય મહાપ્રભુની ગૌરાંગ જયંતિ, રાઈટ, તે અને બીજા અમુક એમને કીધા છે એને માટે કરવું જોઈએ. એકાદશી પ્રભુપાદ કહે છે કૃષ્ણ કોન્શિયસનેસ એટલે ઇસ્કોન સોસાયટીમાં કેવી રીતની હોય છે. તો જનરલી એકાદશીના દિવસે લોકો જે સ્ટોન્ચ હોય એ લોકો બિલકુલ ફળ જેને કહેવાય કે કંઈ આહાર જ ના લે અને પાણી પણ ના પીવે. ધેર આર પીપલ, એટલે ડોન્ટ થિંક કે ધેર આર નોટ સચ પીપલ. ઇવન ધેર આર સ્ટોન્ચ વૈષ્ણવાસ, મે બી મેની ઓફ ધ ગૌડી વૈષ્ણવાસ. બટ પ્રભુપાદ કહે છે કે ઇસ્કોન જે છે, જે એમની સ્થાપના કરી, આજે જેના એ ફાઉન્ડર આચાર્ય છે, એમાં એટલું સ્ટ્રિક્ટ નથી રાખ્યું કે ઓકે આપણે પ્રભુપાદ એવું કહે છે કે આપણે અનાજ ના લઈએ અને દાળ ના લઈએ, એટલે આ બધું આપણે ના લઈએ. પણ પ્રભુપાદ કહે છે કે થોડુંક ફ્રૂટ લઈ શકાય, દૂધ લઈ શકાય, બરાબર. અને એ કહે છે કે આ તપસ્યા છે, બરાબર. અને પ્રભુપાદ એવું કહે છે કે if we are not prepared to undertake even this very very easily executable તપસ્યા, જ્યારે આચાર્ય એવું કહે ને કે વેરી વેરી ઇઝીલી એક્ઝિક્યુટેબલ, તો સ્વીકારવાનું, કારણ કે એમના શબ્દોમાં ખૂબ બળ હોય છે, રાઈટ. અને જેને પણ તકલીફ લાગતી હોય ને એને પણ સરળ બની જાય કે મારાથી થોડું ભૂખ્યા નથી રહેવાતું યાર, બહુ તકલીફ છે. પણ જ્યારે આચાર્યના શબ્દો વાંચીએ, સાંભળીએ, ત્યારે આપણને આ શક્તિ ઓટોમેટિકલી એમની જે ભક્તિની શક્તિ હોય આપણામાં આવતી હોય છે. એટલે પ્રભુપાદ કહે છે કે આપણે નિર્જળા કે એવું નથી રાખ્યું, આપણે ફળો, દૂધ એ બધું લેવાનું એલાઉ કર્યું છે, બરાબર. તો આપણે એટલું કરીએ ને તો આપણે આજે કહેવાય કે ભગવાનના ધામમાં પાછા જવાની એક આશા રાખી શકીએ. અધરવાઇઝ હાઉ વી કેન એક્સપેક્ટ ટુ ગો બેક ટુ ગોડ હેડ. પ્રભુપાદ એવું કહે છે. શ્રીમદ ભાગવતમ 3 કેન્ટો 12મું ચેપ્ટર અને 19મા શ્લોકના તાત્પર્યમાં પ્રભુપાદ આવું કહે છે. એટલે કે મેં બહુ સ્ટ્રિક્ટ નથી રાખ્યું. એકવાર પ્રભુપાદ ટેમ્પલમાં આવ્યા અને જોયું તો શાંતિ બહુ હતી, એટલે પછી ક્વાર્ટર્સમાં જાય છે. બાજુમાં ક્વાર્ટર્સ હોય ને સંન્યાસીઓને, બ્રહ્મચારીઓને,
ટેમ્પલ એડમિનિસ્ટ્રેટર્સ ને ત્યાં આગળ જાય છે તો ત્યાં જઈને ખોલે છે તો બધા સૂતા હોય છે. પ્રભુપાદ કહે છે કે વોટ હેપન, why you all people are sleeping, it is a day time, somebody has to do deity puja, somebody has to do mandir marjanam, somebody has to do book distribution, somebody has to do preaching, so many works we have, barabar, for engagement in Krishna consciousness, right? Like Disha Mataji કહે છે કે એમને ક્લાસ વધારે લેવા છે, આજે પણ લેવાના છે, right? So that is engagement in Krishna consciousness. પ્રભુપાદ કહે કે મેં આટલું બધું રાખ્યું છે, તમે બધા સૂઈ ગયા છો. પ્રભુપાદ આજ તો એકાદશી છે ને, કે આજે કઈ અમે ખાધું પીધું નથી. પ્રભુપાદે દંડો લઈને કીધું કે whatever, it's not acceptable. If you want, you take fruits, you take milk, but you have to do devotional service. There is no compromise on devotional service. એટલા માટે એમને છૂટ આપી. પણ પ્રભુપાદ કહે છે કે જો આપણે ભગવાનના ધામમાં ભગવાન પાસે પાછા જવાની ઈચ્છા રાખતા હોઈએ તો why we cannot do this much austerity, right? So we can have fruits, we can have milks, અને છતાં એક સ્ટેપ પણ આગળ which is not told by Prabhupada, પણ if not then maybe like non-grain items, મોરૈયો છે કે એવું કાંઈ પણ આપણે લઈ શકીએ છીએ. સો પ્રભુપાદ એક સરસ દાખલો આપે છે કે હોસ્પિટલમાં બધા ઉપવાસ કરતા હોય છે, સેમ એકાદશી, બરાબર, સેમ એકાદશી. હોસ્પિટલમાં બેઠો બેઠો એક માણસ છે, એને કારણ કે ખવાય એવું નથી કે એને મળે એવું નથી, whatsoever XYZ reason, he is also doing, અને બીજો વ્યક્તિ જે છે પોતાના ઘરના કાર્યો કરતો કરતો કે મંદિરના કાર્યો કરતો કરતો પણ એ કરે છે, એ ખાતો નથી. તો બેમાં શું ફેર છે? તો પ્રભુપાદ કહે છે પેલો વ્યક્તિ જે છે હંમેશા એવું વિચારતો હોય છે કે મને ખાવાનું મળે તો હું તરત ખાઈ લઉં, રાઈટ? તો એનો એકાદશીનો ફાસ્ટ છે ન કહેવાય. પણ પ્રભુપાદ કહે છે કે જે વ્યક્તિ એમ વિચારે છે કે મારે મારા કૃષ્ણ માટે હું ઉપવાસ કરું છું, રાઈટ? તો that is called real ઉપવાસ, બરાબર? એવું એ જે ફરજિયાતપણે કોઈને કરવામાં આવેલો હોય, that is not called ઉપવાસ, રાઈટ? અને અહીંયા આગળ પ્રભુપાદ રેફરન્સ આપે છે કે પરમ દ્રષ્ટવા નિવર્તતે, ભગવદ્ ગીતા 9.59. એટલે ઇટ ઇઝ નોટ મીન્ટ ફોર માસ ઓફ ધ પીપલ, બટ એટલીસ્ટ ઇફ વી કીપ અ સેક્શન ઓફ પીપલ. એટલે મોટા ભાગના લોકો નથી કરી શકતા, રાઈટ? બટ દેન if whoever can do, whoever knows actually, સૌથી વધુ તો ભાગ્યશાળી એ લોકો છે કે જેમને એકાદશીના ઉપવાસનું મહત્વ ખબર પડી છે, રાઈટ? બાકી જેને મહત્વ જ ના ખબર હોય એવા લોકો પાસે આપણે આશા ન રાખી શકીએ, રાઈટ? ઇટ્સ નોટ એક્સપેક્ટેડ આઉટ ઓફ માસ ઓફ ધ પીપલ. એટલે લોકોને એવું થાય કે કરોડો લોકો ઉપવાસ નથી કરતા એકાદશીનો, છતાં આનંદ કરે છે, મજા કરે છે, તો મારે શું કામ કરવો જોઈએ? નો, દેટ ઇઝ નોટ ધ પોઈન્ટ. યુ હેવ બીન મેડ સો ફોર્ચ્યુનેટ, બરાબર? મને એટલું સદભાગ્ય પ્રાપ્ત થયું છે, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિ લીધા પી. મને ખબર પડી છે કે એકાદશીનું મહત્વ છે, then I must do, right? Maybe my neighbors may not do, maybe my friends may not do, maybe my family man may not do because they may not know, but as far as હું એટલો ભાગ્યશાળી બન્યો છું, મને આ જ્ઞાન મળ્યું છે, તો મારે જરૂર કરવું જોઈએ. પહેલાના જમાનામાં પ્રભુપાદ એવું કહે છે કે જે ભક્તો હોય એ જંગલમાં જાય અથવા તો પર્વતો ઉપર જાય અને યાત્રાધામોમાં જાય. પણ અત્યારનો દિવસ જે છે કલિયુગનો સમય, ઇટ ઇઝ નોટ પોસિબલ. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે ઇટ ઇઝ નોટ પોસિબલ. આજના સમયમાં એ શક્ય નથી. વન શુડ ઇન્સ્ટેડ ઇટ ઓનલી પ્રસાદાય, નો મોર દેન રિક્વાયર્ડ, બરાબર? માત્ર પ્રસાદ ખાવો જોઈએ, ઘરે રહો પણ પ્રસાદ ખાઓ. અને જે ઉપવાસ છે એ આપણા શરીરની ચરબી ઓછી કરવાનું કામ કરે છે. પ્રભુપાદ વોઝ ઓલ્સો ક્વાઇટ સાયન્ટિફિક વે ઓફ થિંકિંગ હી હેડ. સો એનાથી ચરબી ઓછી થાય છે, અને ચરબી ઓછી થવાથી પ્રભુપાદ એવું કહે છે કે આપણે જેટલી જરૂર હોય એટલું જ ઊંઘશું, વધારે નહીં ઊંઘીએ. અને આપણે ઇનએક્ટિવ નહીં બની જઈએ. નહીં તો ઘણી વાર શું છે કે વી ઈટ અ પોમ્પસ ડિનર ઓર લંચ એન્ડ ધેન વી બીકમ હવે તો આરામ કરવો પડશે, માય બોડી ડઝ નોટ હેલ્પ મી, રાઈટ? લેઝી બની જઈએ. પ્રભુપાદ કે એટલે જ્યારે આપણે ઉપવાસ કરીએ છીએ ત્યારે શું થાય છે, વી બીકમ વી અવોઇડ બીકમિંગ ઇનએક્ટિવ એન્ડ લેઝી. અને મનુષ્ય જીવનમાં પ્રભુપાદ એવું કહે છે કે તપસ્યાનું ખૂબ મહત્વ છે. અનેક પ્રકારની તપસ્યા પ્રભુપાદે કીધી છે, રાઈટ? શરીર, મન, વાણી, બધાની તપસ્યાઓ. તો એ જે બધી તપસ્યાઓ છે એ આપણને શું કામ લાગે છે? લાઈક મારા ઘરે એકાદશી હોય અને ફર્સ્ટ ક્લાસ જેને કહેવાય કે 10-12 અલગ અલગ જાતના ફરાળ બનતા હોય, મસ્ત મોટી ડીશ સજાયેલી હોય. કાલે જોઈ હતી ને આપણે ભગવાન માટે આવડી મોટી ચાંદીની થાળીમાં મે બી there were 20 types of foods, પણ ભગવાન માટે સેપરેટ છે. હું મારા માટે જાતનું બધું બનાવું તો શું થાય? ઘરની ગૃહિણી જે હોય અથવા તો જે કોઈ પણ બનાવવાવાળું હોય એનો ટાઈમ એમાં જ જાય. પ્રભુપાદ અહીંયા શું કહે છે કે ઇન ધીસ વે ટાઈમ કેન બી સેવ્ડ ફોર સ્પિરિચ્યુઅલ એક્ટિવિટી. એટલે મારે આધ્યાત્મિક કાર્યો માટે, મારે કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધવા માટે મારે એ સમય બચાવવાનો છે. એટલે મારો એકલાનો નહીં, જે કોઈ પણ આ કાર્યમાં ઇન્વોલ્વ હોય એમનો પણ સમય બચવો જોઈએ. અને આ રીતે પ્રભુપાદ શું કહે છે, વન કેન પ્યોરિફાય હિમસેલ્ફ both externally and internally.
એટલે આંતરિક રીતે અને બાહ્ય રીતે બંને રીતે જે કહે છે સ્વચ્છતા આવે છે. Regulated fasting on Ekadashi can be considered an auxiliary principle supporting the main principle of pursuing Lord Krishna. મેઇન પ્રિન્સિપલ શું છે આપણો કે કૃષ્ણ ભાવનામૃત બનવું, બરાબર? તો એને સપોર્ટ શેનાથી થાય? એકાદશીના ઉપવાસથી થાય. એને એટલે ઘણી વસ્તુઓ હોય જે સેકન્ડરી હોય, રાઈટ? આપણે વાંચીએ છીએ રોજ શું છે, ઇટ ઇઝ સપોર્ટિંગ ધ મેઇન કોઝ. સચ સેકન્ડરી પ્રિન્સિપલ help one become fit for executing the primary process of devotional service, right? હવે અને એક્ઝામ્પલમાં જોવું હોય તો કઈ રીતે જોઈ શકાય કે હું કોઈક એવું કામ કરું છું જે મને ડાયરેક્ટલી હેલ્પફુલ નથી, રાઈટ? દાખલા તરીકે આપણે રોજે નિયમિત ફૂડ લઈએ છીએ, નિયમિત ઊંઘ લઈએ છીએ, રાઈટ? રોજ આપણે નિયમિત સ્નાન કરીએ છીએ. એ બધું આપણને ડાયરેક્ટલી આપણા પ્રોફેશનમાં કે આપણા વ્યવહારોમાં કામ નથી આવતું, બરાબર? બટ ઇનડાયરેક્ટલી ઇટ ઇઝ મસ્ટ, રાઈટ? ક્યારેક તમે ધંધાનું કે બિઝનેસનું કે તમારું કંઈ મોટું મીટિંગ હોય, લાંબુ ચાલે મીટિંગ, અને તમે તમારું લંચ સ્કીપ કરી દો, પછી કેવું લાગે છે? ઇટ્સ વોટ કાઇન્ડ ઓફ ફિલિંગ ઇટ ઇઝ, રાઈટ? યુ કાન્ટ ડિલિવર. એટલે પ્રાઇમરી cause is one, secondary cause is something else. So secondary cause should always help primary cause. મારી સંગત એવી હોય કે જે મારે કૃષ્ણ ભાવનામૃતમાં હેલ્પ ના કરતી હોય, અથવા તો હું મારો જે ફાજલ સમય હોય એ હું કંઈ એવા કામમાં પસાર કરતો હોઉં કે જે મને કૃષ્ણ ભાવનામૃતમાં આગળ જવામાં મદદ ન કરે, તો primary is not supported by secondary. Always there should be so many small secondary causes which may help the primary cause. દાખલા તરીકે વોલન્ટિયરિંગ, સેવા આપવી, મારી જે ઇન્કમ હોય એમાંથી હું કંઈક પાર્ટ જે છે એ કૃષ્ણ ભાવનામૃત માટે ઉપયોગ કરું. જ્યારે દર મહિને મારી પાસે કંઈ આવે ત્યારે મારું જે સમય હોય એનો હું ઉપયોગ કરું, મારું જે જ્ઞાન હોય એનો હું ઉપયોગ કરું, મારું વાંચવાનું હું સમય કાઢું, હું માળા કરવાનો સમય કાઢું, હું આવી રીતે ભક્તો સાથે એટેચ કરવાનો જેને કહેવાય ને તક શોધતો હોઉં, બરાબર? હું પ્રાર્થના કરું કે મને આવી તક આપો, મને ભક્તો સાથે ભગવાનના જે આ શબ્દો છે એને ચર્ચા કરવાની તક મળે. અને એ બધું જે છે એ શું છે, એ that all is helping the primary cause. Primary cause શું છે? I have to be Krishna consciousness, right? The members of International Society of Krishna Consciousness, matlab ISKCON, fast from grains and beans on Ekadashi. This vow should be observed by all of its members. પ્રભુપાદે કહી દીધું છે બધા જ મેમ્બરોએ આ જે છે વ્રત એનું પાલન કરવું જોઈએ. સચી માતા જે છે ચૈતન્ય મહાપ્રભુજીના માતા છે, એમને ચૈતન્ય મહાપ્રભુજીએ કીધું કે હું તને કંઈ માગું તો તું આપીશ. તેની માતા કે પુત્ર શું વાત કરે છે, તું માગે ને હું ના આપું? આખી જીવનમાં ક્યારે એવું બન્યું છે? તો ગૌરાંગ મહાપ્રભુ કહે છે કે પ્લીઝ ફાસ્ટ ઓન એકાદશી. એકાદશીના દિવસે ઉપવાસ કરો. પોતાની માતા પાસે પણ માગ્યું તો શું માગ્યું? એકાદશીનો ઉપવાસ માગ્યો. ફ્રોમ ધ વેરી બિગિનિંગ ઓફ હિઝ ચાઇલ્ડહુડ, એટલે જન્મ જ્યારે નાનપણથી જ એ જે એકાદશીના દિવસે ઉપવાસ કરવાનું ખૂબ એમને મહત્વ ચૈતન્ય મહાપ્રભુએ સમજાવ્યું છે. અને જીવ ગોસ્વામી જે છે, એકચ્યુઅલી આજે સળ ગોસ્વામી જે છે, દરેકનું પોતપોતાનું એક જોરદાર બેકગ્રાઉન્ડ છે. મે બી ઇટ્સ નોટ પાર્ટ ઓફ અવર લેવલ 1 સર્ક્યુલમ, બટ રિયલી અમેઝિંગ સ્ટોરીઝ. લાઈક જીવ ગોસ્વામી છે, he was a highly scholar, huge scholar, and I mean nobody can stand in front of us. Any માયાવાદી, અદ્વૈતવાદી, those are really કાપે ને કહેવાય ને થરથર એવા, એટલા જોરદાર નોલેજેબલ હતા. અને એમને ઘણી બધી ગ્રંથ લખ્યા છે. એમને ગ્રંથ લખ્યો ભક્તિ સંદર્ભ, અને એમાં લખ્યું છે જોરદાર. તમે એમના શબ્દો જુઓ. There is an admonishment that a person who eats grain on Ekadashi gets sin equal to murdering his mother, father, brother or spiritual master. એટલે એકાદશીના દિવસે જે ધાન્ય ખાય છે, કેટલું એના સ્ટ્રોંગ વર્ડમાં એમને લખ્યું છે કે જાણે એના માતા પિતા કે ભાઈ કે એના ગુરુનું ખૂન કરતો હોય ને એટલું એના બરાબર છે. Why such words? Why such words? That such words is to sensitize me. મને તમને બધાને એક સેન્સિટાઇઝ કરવા માટે આ બહુ જ મોટા શબ્દોનો ઉપયોગ કર્યો છે. So that we understand the importance of that time. બ્રહ્મ વૈવર્ત પુરાણ, એ પુરાણમાં લખ્યું છે કે જે એકાદશીના દિવસે ઉપવાસ કરે છે એ બધા જ પ્રકારના કર્મોના ફળોથી અને પાપ જે થયા હોય એનાથી એ મુક્તિ પ્રાપ્ત કરે છે અને પવિત્ર જીવન જીવવા તરફ આગળ વધે છે. એટલે સમટાઈમ્સ એવું થાય કે why there is no change in me? Let us induce these small changes in our life, very small changes, but as we induce we see change in our life, right? We see આપણી ચેતના બદલાઈ રહી છે, કોન્શિયસનેસમાં ડ્રાસ્ટિક ચેન્જ આવી રહ્યો છે. Why? These small things, very small things, right?
15 દિવસમાં એક વખત તમે ધાન્ય ના ખાઓ, દાળ ના ખાઓ, ઇટ્સ ઓકે ના. ઘણી વાર તમે એમને પણ નથી ખાતા હોતા, રાઈટ? કે ભાઈ મારે કાલે બહુ હેવી થઈ ગયું છે, આજે ટુડે આઈ વિલ ટેક વેરી લાઇટ, મેબી આઈ વિલ ટેક મિલ્ક ઓનલી, મેબી આઈ વિલ ટેક ફ્રૂટ ઓનલી. મેની ટાઈમ્સ યુ ડુ ધેટ. અને ના કરતા હો તો પણ કરવાથી તમને ચેન્જ લાગે જ, રાઈટ? સો એમાં કીધું છે બધા જ કર્મોથી મુક્તિ મળે છે. અને નોટ જસ્ટ ટુ ફાસ્ટ બટ ટુ ઇન્ક્રીઝ વન્સ ફેથ એન્ડ લવ ફોર ગોવિંદા. એટલે ખાલી ઉપવાસ કરીને 10 જણાની વચ્ચે આમ કહેવા માટે નહીં કે ભાઈ તમે બધા નથી કરતા યાર, તમારે સ્પિરિચ્યુઅલ લાઈફમાં આગળ આવવું હોય યુ મસ્ટ ડુ ઇટ યાર. એટલે પોતાની બડાઈ કરવા માટે નહીં, રાઈટ? અચ્છા તમે ખાધું, આજે તમે ફરાળ કર્યો, હું તો સવારથી પાણી પણ નથી પીધું. આપણે આવું આપણે બિલકુલ નક્કી કરીએ એટલે બિલકુલ નહીં, નોટ ફોર ધેટ. શું કહે છે અહીંયા આગળ? ટુ ઇન્ક્રીઝ વન્સ ફેથ એન્ડ લવ ફોર ગોવિંદા. બીજા કોઈને જે કોઈ પણ કરે છે અથવા નથી કરતા એમને નીચા પડવા માટે નહીં, પણ મારો પોતાનો પ્રેમ જે છે, મારી જે શ્રદ્ધા છે એમાં વધારો થાય એના માટે કરવાનું છે. ધ રિયલ રીઝન ફોર ઓબ્ઝર્વિંગ ફાસ્ટિંગ ઓન એકાદશી ઇઝ ટુ મિનિમાઇઝ ધ ડિમાન્ડ્સ ઓફ ધ બોડી. આપણી શરીરની જે ડિમાન્ડ્સ છે બધી એને ઓછી કરવાની, અને આપણો જે સમય જે છે શેમાં લગાવવાનો? પ્રભુની ભક્તિમય સેવામાં લગાવવાનો. ફોર ચેન્ટિંગ એન્ડ પરફોર્મિંગ સિમિલર સર્વિસ. પ્રભુપાદ એવું કહે છે કે જેની પાસે બીજી કોઈ એક્સ્ટ્રા સેવાઓ ના હોય એકાદશીના દિવસે, તો હી શુડ ચેન્ટ 25 રાઉન્ડ્સ. તમે ઇસ્કોન ટેમ્પલ્સમાં જાઓ, ઘણા બધા જે સેવકો હોય, ગૃહસ્થો, બ્રહ્મચારીઓ, સંન્યાસીઓ, ઘણા બધા જે હોય એકાદશીના દિવસે 25 રાઉન્ડ મિનિમમ કરવા વાળા હોય. 64 ને એવા બધા તો ઘણા હોય, પણ 25 માળા તો કરે. that's નોર્મલ ડેમાં 16, એકાદશીના દિવસે 25 કરે એ લોકો. બીજા બધા કાર્ય કરતા કરતા પણ કરે. આ એક સંવાદ છે. We are running out of time. We will go somewhat fast. તમાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ જે છે એ પ્રભુપાદના શિષ્ય હતા. તો એ પ્રભુપાદ સાથે બેઠા છે. તો એમને કહે છે કે પ્રભુપાદને પૂછે છે કે આપણી ઇસ્કોનમાં એકાદશીના ઉપવાસનું શું આપણે સ્ટાન્ડર્ડ રાખવું જોઈએ, કે કેટલી માળા કરવી જોઈએ? એટલે 16 કે વધારે. એટલે પ્રભુપાદ કહે છે કે એકાદશી એટલે શું? ઉપવાસ કરવો અને માળા કરવાની, ભગવાનનું નામ લેવાનું. એટલે એ એમ કે છે કે આપણા લોકોને તો બુક ડિસ્ટ્રીબ્યુશન કરવાનું હોય, મંદિર માર્જનમ કરવાનું હોય, પ્રીચિંગ કરવાનું હોય, કેટલું કામ હોય. પ્રભુપાદ કહે છે કે ઓકે, બટ સ્ટીલ યુ શુડ ચેન્ટ, અને એઝ મચ એઝ પોસિબલ એકાદશીના દિવસે બને એટલું વધારે જપ કરવા. દેટ ઇઝ ધ વેરી ઓસ્પિશિયસ. એક તો તમે ઉપવાસ કર્યો હોય, આખા જે વિશ્વના જેટલા પણ ભક્તો હોય એ જ સમયે ભગવાનમાં પરોવવાનો પ્રયત્ન કરી રહ્યા હોય, એટલે આખું વાતાવરણ જે હોય ને ઓટોમેટિકલી તમને હેલ્પફુલ થાય. ઇટ ઇઝ લાઈક પેલું ઉત્તરાયણ વખતે તમે પતંગ ચકાવતા હો અને સડનલી થોડીક વધારે હવા આવે તો ઓછા ઠુમકા મારવાથી જ પતંગ ચકી જાય, રાઈટ? તો એવું જ છે કે એકાદશીના દિવસે જેમ આપણે વધારે જપ લઈએ, ઓટોમેટિકલી આપણને વધારે કનેક્ટ થવાય ભગવાન સાથે. વન હુ હિયર્સ શ્રીમદ ભાગવતમ, એકાદશીના દિવસે ભાગવતમ સાંભળવાનું પણ બહુ મહત્વ છે કે એની જે પ્યુરિફિકેશન જે છે એ થઈ જાય છે. એકાદશી ઇઝ એપ્રોપ્રિએટ ડેટ ફોર પરફોર્મિંગ સ્પેશિયલ ડેટી વર્શિપ. તમારા ઘરે જે કોઈ પણ ભગવાનની મૂર્તિ હોય અથવા ફોટો હોય, જે કોઈ પણ હોય, તો એને બહુ જ સારી રીતે, સરસ રીતે સજાવવાનું. ખાસ કરીને એકાદશીના આગલા દિવસે એવું હોય તો તમારે જઈને વધારે ફૂલ લઈ આવો તમે, અને બીજી બધી જ જેને કહેવાય કે જબરજસ્ત વ્યવસ્થા કરવી જોઈએ આપણાથી બને એટલી. અને ભગવાનને શું ધરાવવાનું? આપણે એમ કહીએ કે ભાઈ ઉપવાસ છે, ભગવાનને તો ના ભાઈ, ભગવાન માટે તો ફર્સ્ટ ક્લાસ થાળી બનાવવાની, સારામાં સારી. પાછી જુઓ અહીંયા આગળ મિષ્ટાન છે, ફ્રૂટ છે, દાળ ભાત શાક બધું જ ધરાવ્યું છે ભગવાનને, રાઈટ? ભગવાનને ધરાવવાનું છે. ડેવોટીઝ ડોન્ટ ટેક, ભક્તોને માટે નહીં. અને એ મહાપ્રસાદ રાખી મૂકવાનો. બીજા દિવસે જે છે એ જ વસ્તુ લઈ શકાય. અને ઇન કેસ તમને એવું લાગે કે એ બીજા દિવસ સુધી નહીં રહે કદાચ, તો યુ કેન ડિસ્ટ્રીબ્યુટ ટુ ધ પીપલ હુ ડોન્ટ ડુ, ઓર ટુ ધ લાઈક કાઉઝ ઓર એની સચ પાયસ એનિમલ્સ, યુ કેન ગીવ દેટ. કારણ કે મહાપ્રસાદ જે છે એનું તો ખૂબ મહત્વ હોય છે. આ જે છે જગન્નાથજીનો મહાપ્રસાદ છે. એટલે આમાં એવું છે કે જે કોઈ પણ જગન્નાથપુરી જાય ને તો ત્યાં આગળ ભગવાનને ચડાયેલા જે ભાત હોય ને ત્યાં આગળ એકદમ અલગ જ છે આખું એનું કુકિંગ ઉપર. it's a huge subject to in itself, we will not go divert. પણ ત્યાં આગળ તમને સુકાયેલા ભાત હોય ને એ મળે, તો એ તમે ડબ્બીમાં રાખી શકો અને ભગવાનને ચડાયેલા. અને જ્યારે દ્વાદશીનો ઉપવાસ તોડવાનો હોય ત્યારે એના 2 દાણા મૂકી અને પછી તમે ઉપવાસ તોડી શકો. સો ધીસ એનીવે બેનિફિટ્સ ઓફ ફાસ્ટિંગ તો ઘણું બધું છે. એક તો ત્યાગની ભાવના આવે. નહીં તો આપણે આ કુટુંબમાં, ગૃહસ્થ લાઈફમાં એટલા બધા વણાયેલા હોઈએ કે આપણે એ ન કરી શકીએ, રાઈટ? ત્યાગની ભાવના વિકાસ થવી બહુ મુશ્કેલ છે. પણ જેમ જેમ આપણે ઉપવાસ કરતા જઈએ એકાદશીનો, એમ આપણી અંદર ત્યાગની ભાવનાનો એક ટેસ્ટ જે છે ને, ટેસ્ટ ડેવલપ થવો પડે, રાઈટ? ભગવાનના 6 ઈશ્વરીમાંનું એક ઈશ્વરે શું છે? રિનાઉન્સિએશન, ત્યાગ છે, રાઈટ?
તો ત્યાગ કેવી રીતે ડેવલપ થાય? આપણે બીજા બધા ઈશ્વરીઓની કંઈક કોપી કરવાનો પ્રયત્ન કરીએ, પણ ત્યાગની તો જનરલી ઇટ ઇઝ ડિફિકલ્ટ ને, સમવોટ પેનફુલ, બટ સ્લોલી ઇટ ગેટ ડેવલપ. બરાબર? એટલે હાઉ ઇટ ડેવલપ્સ, લેટ મી ડુ એકાદશી. અને એના કારણે આપણું જે ઇન્દ્રિય તૃપ્તિની ભાવના હોય એ પણ ઓછી થાય. ફાસ્ટિંગ ગીવ્સ સિસ્ટમ ધ રેસ્ટ. આપણી આખી જે બોડીની સિસ્ટમ હોય એને એક આરામ મળે છે, રાઈટ? કારણ કે અમુક વાર આપણે વધારે ખાતા હોઈએ અથવા ઇનડિસ્ક્રિમિનેટલી ખાતા હોઈએ, તો એના કારણે જે એને લોડ પડતો હોય એમાંથી એને આરામ મળે છે. અને એક સેલ્ફ ડિસિપ્લિન જે કહેવાય ને, કે પોતાની એક નિયમિતતા, એ એક જનરેટ થાય એનાથી. આપણી જીવ ઉપર આપણો કંટ્રોલ નથી રહેતો. સૌથી મોટું લેવલ 2માં આપણે ઉપદેશામૃત, નેક્ટાર ઓફ ઇન્સ્ટ્રક્શન નામનું પુસ્તક રૂપ ગોસ્વામીનું લઈએ છીએ. તો એમાં આવે છે બધી ઇન્દ્રિયો જે છે એમાં સૌથી વધારે સ્ટ્રોંગેસ્ટ ઇન્દ્રિય શું છે? જીવા. આપણી બધી ઇન્દ્રિયોમાં ઇફ યુ કંટ્રોલ યોર ટંગ, then you can control all other senses. એવું રૂપ ગોસ્વામી કહે છે, રાઈટ? he is a રૂપ મંજરી himself. બરાબર? જે શ્રી કૃષ્ણની સાથે રૂપ મંજરી હતા, એમનો પોતાનો અવતાર છે આ. અને પ્રભુપાદ લખે છે ઇન્ટ્રોડક્શન ઓફ ગીતામાં કે આ ઇસ્કોનની મુવમેન્ટ એમના અંડરમાં ચાલી રહી છે, રાઈટ? સો બટ ધેન હી સેઝ કે બીજી બધી ઇન્દ્રિયોનો કંટ્રોલમાં ક્યાંય પણ તકલીફ પડતી હોય તો સૌથી પહેલા જીભને કંટ્રોલ કરો. તો એ કરવામાં આપણને એકાદશીનો ઉપવાસ જેમ ચાલુ કરીએ એમ આપણી કંટ્રોલ કરવામાં હેલ્પ મળે છે. બોડી લાઇટ રહે છે અને જેને કહેવાય ને કે બ્લડ સર્ક્યુલેશન ટુ ધ હેડ ઇઝ ડિક્રીઝડ વન્સ ફૂડ ઇઝ ટેકન, રાઈટ? સો ઇટ ઇઝ વેરી આપણા જઠરમાં જ્યારે ખાવાનું જ્યારે પચાવવાનું હોય ને, તો આખા શરીરનું લોહી મેક્સિમમ જઠરમાં જાય. એટલે એક દિવસ આપણે ખાઈએ નહીં તો then that blood is freely available to head also, which is our brain part, wherever philosophical and spiritual matters need to be penetrated. તો આ અલગ અલગ પ્રકારના ઉપવાસ છે. એનીવે ઓકે, I will go fast. ઓકે, આ એકાદશી ક્યાંથી આવી? તમે ત્યાં આગળ જાઓ જગન્નાથપુરી, તો જગન્નાથપુરીની રથયાત્રા જ્યાંથી નીકળે છે મેઇન શ્રી મંદિર, રાઈટ? જ્યાંથી જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજી નીકળે. અને ગુંડીચા મંદિર છે એક બીજું, ત્યાં રાજાની રાણી ગુંડીચા હતી, એને મંદિર બનાવેલું, અને ત્યાં સુધી રથયાત્રા જાય. તો ગુંડીચા મંદિરમાં એકાદશી માતાની મોટી સરસ મૂર્તિ છે, રાઈટ? એટલે ભગવાનને મારવા માટે મૂળ નામનો રાક્ષસ આવ્યો ત્યારે હેમાવતી જે ગુફા છે બદ્રીનારાયણ આગળ, બદ્રિકાશ્રમ આગળ, ત્યાં આગળ ભગવાને આરામ કર્યો. અને જયારે આવ્યો ત્યારે ભગવાન આરામ કરતા હતા. એને થયું કે મારી નાખું, પણ ભગવાનના શરીરમાંથી જે શક્તિ છે એ પ્રગટી ભગવાનની, અને એ શક્તિએ રાક્ષસનો વધ કર્યો. એટલે ભગવાનનો જ એક જેને કહેવાય શક્તિ છે, એ શક્તિએ ભગવાન ખૂબ ખુશ થઈ ગયા જયારે જાગ્યા ત્યારે. એમને કીધું તમારે જે જોઈતું હોય આપ માગો. એટલે એવું કે છે કે હું બીજું કઈ નહીં, પણ એટલું માગું છું કે જે દિવસે હું પ્રગટ થઈ છું એવી 2 જે એકાદશી આવે એ દિવસે જે કોઈ પણ ઉપવાસ કરે એના બધા પાપ જે છે એ તમે માફ કરો. અને એને જયારે મૃત્યુ પામે ત્યારે વિષ્ણુ લોકમાં એને સ્થાન મળે તમારી સેવામાં, એવી મારી ઈચ્છા છે. તો મને એટલું જે તમે છે કે એ આપો. અને એ ઉપરાંત એ આગળ કહે છે કે whether a person observe complete fasting, it's only in the evening or midday, please grant him a religious attitude. એને શું આપો? ધાર્મિક સ્વભાવ આપો. વેલ્થ એટલે ખૂબ સંપત્તિ આપો. and at last liberation, છેલ્લે એને મુક્તિ આપો. અને ભગવાન ખૂબ ખુશ થઈને કહે છે I accept that, there is no problem. જે કોઈ પણ એકાદશીના દિવસે ઉપવાસ કરશે એને આ બધું જ હું પ્રાપ્ત કરાવીશ. સો અને પછી પ્રભુપાદની પણ એક બુક છે એકાદશી, સો that also you can read, પણ that is very important. That's what they are telling. હવે ફાસ્ટ કેવી રીતે તોડવાનું, ઉપવાસ કેવી રીતે તોડવાનું? તો જનરલી ઉપવાસ જે છે ને એ સૂર્યોદયથી લઈને બીજા દિવસના સૂર્યોદય સુધી હોય. એટલે સમજો આવતીકાલે એકાદશી હોય તો આવતીકાલનો સૂર્યોદયથી લઈને પરમ દિવસના સૂર્યોદય સુધી. એટલે એવું નહીં, ઘણા લોકો એવું કરે કે સૂર્યોદય પહેલા 2 કલાક પહેલા ઉઠી જાવ ને ખાઈ લો જેટલું ખાવું હોય. દેટ ઇઝ નોટ એલાઉડ, રાઈટ? આગલા દિવસે રાત્રે ખાઈ લેવાનું. પછી છેક એ દિવસ એકાદશીનો દિવસ નહીં અને દ્વાદશીના દિવસે દરેક સ્થળ પ્રમાણેનો ટાઈમ અલગ અલગ હોય છે. સૂર્યોદય સાથેનો એ ટાઈમ અલગ અલગ મેચ થતો હોય. એટલે જે ટાઈમ હોય એ પીરિયડમાં તમારે ઉપવાસ તોડવો જોઈએ. અને એ ઉપવાસ જે છે એ તમે જનરલી મેં કીધું એવી રીતે પ્રભુ પ્રસાદથી પણ તોડી શકો છો. કયા કયા ફૂડ એવોઇડ કરવાના? તો પ્રભુપાદ લખે છે કે મસ્ટર્ડ સીડ, એટલે એનીવે ગ્રેન્સ અને પલ્સ આવી ગયા, પણ મસ્ટર્ડ સીડ, પછી એટલે રાઈ, પછી હિંગ,
એ બધું જનરલી એવોઇડ કરવામાં આવે છે. તમે રોજિંદામાં જે ઘી વાપરતા હો, પૂરી તળેલી હોય એનું એ ઘી વપરાય નહીં આપણે, બરાબર. પછી પ્રભુપાદ કહે છે કે જે મસાલા જે છે એ તમે રોટલી બનાવતી વખતે કે બીજું ફૂડ બનાવતી વખતે જે મસાલા વાપર્યા હોય, મીઠું મરચું, જેમાં તમારો હાથ ત્યારે ગયો હોય કે જ્યારે તમે ઉપવાસ ન કરતા હો ને એ બધું ધ્યાન ન વાપરતા હો ત્યારે, તો એ વસ્તુ ના વાપરવી, રાઈટ. તો ધીસ ઇઝ ઓલ થિંગ્સ વી હેવ ટુ ટેક કેર. નાની નાની વસ્તુ છે. મહાપ્રસાદ વિશે એનીવે આઈ હેવ ટોલ્ડ અર્લિયર. અને ચૈતન્ય મહાપ્રભુના જીવનનો એક પ્રસંગ છે. અને એકાદશીના દિવસે ચૈતન્ય મહાપ્રભુ ઓર્ડર કરે છે એમના બધા શિષ્યોને, ત્યાં જગન્નાથપુરીમાં જ્યારે બેઠા હોય છે, કે તમે બધા જાઓ અને કોન્સ્ટન્ટલી ચેન્ટ કૃષ્ણાસ નેમ. આજે એકાદશીનો દિવસ છે, આટલો ભવ્ય દિવસ છે, અને તમે ભગવાનનું સતત નામ લો, અને સમ ઓફ યુ શુડ સર્ક્યુમ્યુલેટ ધ ટેમ્પલ વિથ પ્રોસ્ટ્રેટેડ ઓબેસિસ. તમે ગિરનાર ક્યાં ગોવર્ધનની તમે પ્રદક્ષિણા કરો તો ઘણા લોકો આમ સાષ્ટાંગ પ્રણામ કરતા હોય છે આખો દિવસ, કેટલા મહિના નીકળી જાય એમને કરતા, બરાબર. પણ એ રીતે પ્રભુપાદ ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે તમે જે શ્રી મંદિર છે એની પ્રદક્ષિણા કરો, બરાબર. અને ભગવાનના જે લીલા છે કૃષ્ણજી અને બલરામજી એને ડિસ્કસ કરો. બધા જ ભક્તો ખૂબ ખુશ થઈ ગયા અને આ કરવા મળ્યા. સરસ એની ઘટના છે. ઓકે, we have discussed names of એકાદશી. આ બધી એકાદશીના નામ છે. 24 એકાદશી આવે અને અમુક વર્ષે 2 વધારે આવે, 26 આવે. નામ તો ખબર છે. આ વખતે પાપાનકુસા એકાદશી છે, રાઈટ. ઈચ એકાદશી ડે એઝ અ પર્ટિક્યુલર બેનિફિટ. દરેક એકાદશીનું અલગ અલગ મહાત્મ્ય છે, એટલે દેટ ઇઝ રિયલી એન્ચેન્ટિંગ. તો એ આપણે વાંચવું જોઈએ. ઓકે, ફાઇન. પાપાનકુસા એકાદશી જે આ વખતે છે એનું મહત્વ આપણે એ દિવસે જ વાત કરીશું. Okay, so with that we stop. Thank you very much whoever has requested, because it was very important point and we must all know. Okay, fine. So we will start. Thank you very much for waiting. Adhyay 10 Vibhuti Yog, Parameshwarnu Aishwarya. Okay, quick recap. કૃષ્ણજી ને કઈ કઈ વસ્તુ અર્પણ કરાય? પત્રમ પુષ્પમ ફલમ તોયમ. એટલે પત્રમાં પાંદડા, એટલે એમાં સૌથી વધુ પ્રિય ભગવાનને તુલસી છે. તમારા ઘરે ક્યારો ન હોય તો જરૂર લગાવો, અને ભગવાનને રોજ તુલસી અર્પણ કરો. એટલીસ્ટ તુલસી યુ કેન ગીવ, રાઈટ. મારા ઘરમાં ચલો બીજું કાંઈ ના હોય, પણ મારા ઘરે તુલસીનો છોડ હોય, હું તુલસી તો ભગવાનને અર્પણ કરી શકું ને, અને ભગવાનને સૌથી પ્રિય છે. સો ડુ ધેટ, બરાબર. અહીંયા આપણે ઘણીવાર જય પ્રભુ આવતા હોય છે. હી ઇઝ ઇન ટેક્સાસ અને દેર ઇઝ અ એક્સ્ટ્રીમ કન્ડિશન્સ ઓફ વેધર, રાઈટ. એટલી ઠંડીમાં ત્યાં આગળ તુલસીનું ઝાડ ન રહે, પણ સમહાઉ હી ઇઝ ડુઈંગ, રાઈટ. એકવાર મેં ફોન કર્યો તો હી વોઝ વોટરિંગ તુલસી. મને કે એનો મંત્ર બોલો ને તુલસીનો. સો લાઈક દેટ. લેવલ 2માં તો આપણે એનો મંત્રને બધું જ કરાવીએ છીએ. સો ધીસ ઇઝ હાઉ. અને ફ્લાવર્સ, ફૂલ ભગવાનને ચડાવી શકો, ફળ ચડાવી શકો. તોયમ એટલે પાણી કે જળ ચડાવી શકો. 10.2 શરૂઆત કરીએ. નમે વિદુ સુરગણા પ્રભવમ ન મહર્ષય અહમ આદિર્હિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશ. મારી ઉત્પત્તિ કે ઈશ્વરને કોઈ જાણતા નથી. હવે ઘરમાં, મારા ઘરમાં એક દાદા હોય, સમજો હમણાં અમારી બાજુમાં એક સોસાયટી જે છે એમાં 103 વર્ષના એક દાદા ગુજરી ગયા, અને ટિલ ધ લાસ્ટ મોમેન્ટ હી વોઝ વેરી, આઈ મીન, કમ્ફર્ટેબલી મૂવિંગ, ટોકિંગ લાઈક ધેટ. વાતોચીતો કરે બધું. અને એમને લાગ્યું છેલ્લા દાડે કે હવે આજે બરાબર નથી લાગતું, તો સામેથી જ કે હું જઉં છું, પણ કે સોસાયટીમાં તમે જે કંઈ પણ આ પ્રોગ્રામ કરો છો ગરબા વરબાનો, એ વધારે સારી રીતે કરજો, અને જે કંઈ પણ કરો એમાં મારો ખાસ ફાળો લખજો. એટલે હી ન્યુ કે હી ઇઝ ગોઈંગ. પણ કહેવાનો મતલબ એ છે કે એ જયારે વાતો કરે ને ત્યારે ઘણા બધા લોકોને ખબર ના હોય કે આ પહેલા આવું પણ હશે કે શું. એટલે 103 વર્ષ પહેલાની સિચ્યુએશન વાત કરે, એમના સિવાય કોઈને ના ખબર હોય, રાઈટ. એટલે ભગવાન અહીંયા આગળ કહે છે અહમ આદિર્હિ દેવાનામ. બધા દેવોનો આદિ, એટલે એમના જેને કહેવાય કે જૂનામાં જૂનો હું છું, બરાબર, મહર્ષિઓનો બધાનો. અને સ્વાભાવિક છે, હું સૌથી જૂનો હું તો મને બધા પૂરેપૂરો જાણી જ ના શકે, કારણ કે મારા બાળપણમાં શું બન્યું કે મારા એમાં શું થયું બીજાને ખબર ના હોય. અને ભગવાનનું તો એવું શાશ્વત જેને કહેવાય અસ્તિત્વ છે, બીજા બધાને ખબર જ ના હોય. નમે વિદુ એટલે વિદુ એટલે જાણતા નથી. સુરગણા એટલે દેવોનો આ ગણ છે એ મને જાણતા નથી. પ્રભવન મહર્ષે એટલે મારા ઐશ્વર્યને નથી જાણતા. વાય દે ડોન્ટ નો? બીકોઝ ભગવાનનું આટલું જ ઐશ્વર્ય ખબર હોય, બરાબર. આખું ઐશ્વર્ય આપણને ખબર હોય નહીં. પીએમ મોદી હોય તો તમને ખબર હોય આ કરી શકે, પેલું કરી શકે, પેલું કરી શકે, પણ આપણને ખબર ના હોય કે ભાઈ ન્યુક્લિયર બોમ્બનું બટન બી એની પાસે હોય, રાઈટ. ધીસ ઇઝ ઓલ ઇમેજિનેશન, કોની પાસે ક્યાં હોય. પણ સો મેની થિંગ્સ વી ડોન્ટ નો. પ્રભવમ, દરેક વસ્તુનું અમુક અમુક એવું વ્યક્તિ હોય, ઇવન ઘરમાં જ આપણે 4 જણા હોઈએ
તો એ દરેકને એકબીજાની જે ખાસિયત હોય, અમુક જેને કહેવાય કે સ્ટ્રોંગ પોઈન્ટ, એ અમુક ના ખબર હોય, કારણ કે પેલો બહાર જાય કે બીજાની જયારે સંપર્કમાં આવે ત્યારે જે કહેતો હોય, રાઈટ. અથવા તો ઘરમાં જે ગૃહિણી હોય, હાઉસવાઇફ, હાઉ ફાસ્ટ અને હાઉ ક્વિકલી અને હાઉ એફિશિયન્ટલી સી ઇઝ કુકિંગ, ઓર હાઉ મચ સી ઇઝ ડુઈંગ સેવિંગ, એન્ડ લોકોના બધા ઘરના સભ્યો માટે કેટલું કામ કરે છે. એવરીબડી ડઝન્ટ નો ધેટ, રાઈટ. તો ભગવાન કહે છે મારું તમને કોઈને પણ ખબર નથી. અને જ્યારે ભગવાન આવવાના હતા, દેવકીજીના ગર્ભમાં હતા, ત્યારે બધા જ દેવી દેવતાઓ, ઋષિઓ, મહર્ષિઓ બધા એમને દર્શન કરવા માટે આવતા હતા, રાઈટ. સો દેટ ઇઝ ધ કૃષ્ણ. તો લાઈક આ બધું કોણે બનાવ્યું? આ બધું માનવે બનાવ્યું, રાઈટ. કમ્પ્યુટર છે, મોબાઈલ છે, એરોપ્લેન છે, બધું માનવે બનાવ્યું. પણ ફૂલ કોને બનાવ્યા, રાઈટ? કે પક્ષીઓ કોને બનાવ્યા? આટલો સરસ મોરપી છે, કેવા જ જબરજસ્ત કલર છે, કૃષ્ણ, રાઈટ. ભગવાન બનાવે છે આ બધું, આપણે આ બધું બનાવી શક્યા નથી. આપણે મનુષ્ય કોને બનાવ્યો, રાઈટ? કેવું એનું સરસ, એ આમ આપણે બહાર છીએ અને એક સેકન્ડ બી શ્વાસ લેવાનો બંધ થઈ જાય તો કેટલું આપણને તકલીફ પડે, રાઈટ. એવું કહે છે કે થોડીક સેકન્ડ માટે શ્વાસ બંધ થાય, કોથળામાં પૂરી દે તો માણસ ગુંગળાઈને મળી જાય. અહીંયા આગળ 9 મહિના સુધી બાળક જે છે માના પેટમાં રહે છે, ત્યાં આગળ એને બિલકુલ એ જેને કહેવાય કે ગુંગળામણથી એ મરતું નથી. એટલે હુ ઇઝ સેવિંગ હિમ? કોણ એને પ્રોટેક્શન આપે છે? લોર્ડ કૃષ્ણ ઇઝ ધ સોર્સ ઓફ એવરીથિંગ. બધા જ માંથી જે અહમ સર્વસ્ય પ્રભો, ભગવાન કહેશે, રાઈટ. યો મામ અજમનાદિમ ચ વેત્તિ લોક મહેશ્વરમ અસમ્મૂઢ સમર્થેષુ સર્વ પાપૈ પ્રમુચ્યતે. મનુષ્યોમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મ, અનાદિ તથા સ્વર્ગ મંડળોના સ્વામી તરીકે જાણે છે. આપણે જો પાપથી અને મોહથી રહિત થવું હોય તો શું કરવું પડે? ભગવાનનું જે એમનું જે ઐશ્વર્ય છે એ આપણે જાણવું પડે. યો મામ એટલે મને, અજ એટલે જે અજન્મા છું, મને એમ જાણે કે હું અજન્મા છું. અનાદિ એટલે બધાનું આદિ મૂળ હું છું. અને લોક મહેશ્વરમ એટલે બધા જ જે આપણને તો એટલી જ ખબર છે, આ પૃથ્વી લોક સિવાય બીજું કોઈ લોકમાં આપણને ખબર જ નથી કે વસ્તી છે કે નથી, કે હજી બી આપણે શોધ્યા જ કરીએ છીએ. મંગલનો પ્રવાસ ને ચંદ્રનો પ્રવાસ ને ચાલ્યા કરે છે સિન્સ લોંગ. સો મચ ઓફ મની વેસ્ટેજ, ટાઈમ વેસ્ટેજ, એનર્જી વેસ્ટેજ, જોવા વાળા, સાંભળવા વાળા બધાનું દેર ઇઝ અ વેસ્ટ. પ્રભુપાદ જોરદાર કહેતા હતા. પ્રભુપાદનો એક ઇન્ટરવ્યુ થયો, ત્યાં આગળ યુએસમાં નવા ફર્સ્ટ ટાઈમ જે આર્મસ્ટ્રોંગે ચંદ્ર પર પગ મૂક્યો ને, એટલે એમની છાતી ફૂલતી હતી. એ વખતે ધેર વોઝ ટફ કોમ્પિટિશન બિટવીન રશિયા અને અમેરિકા, રાઈટ. એટલે અમેરિકા આમ છાતી ઠોકીને કહે કે જુઓ અમે માણસને પહોંચાડી દીધો. એટલે બધાને પોતાની શું કહેવાય કે સારું કે કોઈ એ બધાને ગમે. એટલે પ્રભુપાદ ત્યાં આગળ ગયા હતા. હી વોઝ અ સેલિબ્રિટી બાય ધેટ ટાઈમ, યુ નો. એમને બધા જાણતા હતા કે હી ઇઝ અ ગ્રેટ મેન. તો એમના પાસેથી એમના મોએ સારું સાંભળવા માટે કે તમને શું લાગે છે, અમેરિકા જે રીતે ચંદ્ર ઉપર પગ મૂક્યો, તમારે શું કહેવું છે? પ્રભુપાદ સમજી ગયા કે એમને એમના વખાણ સાંભળવા છે. એટલે પ્રભુપાદ કે શુડ આઈ ટેલ યુ ટ્રુથ ઓર આઈ શુડ ટેલ લાઈ? એટલે સાચું કહું કે ખોટું કહું? પેલા એકદમ અચંબિત થઈ ગયા. પછી કે ના સાચું કહું. એટલે કે ધીસ ઇઝ ઓલ વેસ્ટ ઓફ ટાઈમ, એનર્જી એન્ડ મની, બરાબર. યુ ડોન્ટ નો. પ્રભુપાદે એક પુસ્તક લખ્યું છે, ઇઝી જર્ની ટુ અધર પ્લેનેટ્સ, હાઉ ટુ ગો ટુ અધર પ્લેનેટ્સ. ટાઈમ હોય તો વાંચવા જેવું. આપણા આઈ થિંક લેવલ 1 ના એમાં આવે છે, જે સેટ બનાવ્યો છે નામનિષ્ઠા પ્રભુએ, એમાં આવે છે આઈ થિંક એ બુક. આઈ ડોન્ટ નો, આઈ હેવ ટુ ચેક, પણ અર્લિયર ઇટ વોઝ ધેર. સો એટલે કે આ બધું વેસ્ટ ઓફ ટાઈમ છે, કારણ કે બધા જ જે આ બધા લોકો જે છે એમને જેને જનરેટ કર્યા છે એને જાણીએ તો બીજું બધું જાણાઈ જાય. ભગવાન કે બધાનું મહેશ્વર છું, એ જો આપણને ખબર પડે તો આપણે જે છે આપણા જે પાપ અને મોહથી રહિત થઈ શકીએ. એતામ વિભૂતિમ યોગમ ચ મમ યોદ્વેત્તિ તત્વત સો અવિકંપેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. જે મનુષ્ય મારા ઐશ્વર્ય વિભૂતિમ યોગ તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે, તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, એ વિશે લેશ માત્ર શંકા નથી. નાત્ર સંશય, બરાબર. હવે જે ચતુશ્લોકી ભગવદ્ ગીતા આવે છે, 8, 9, 10 અને 11, 4 શ્લોકો જે છે એવું કહેવાય છે ભગવદ્ ગીતાનો સાર છે. આખી ભગવદ્ ગીતાના બદલે આ 4 શ્લોકો કોઈ તમને યાદ રહી જાય તો તમે ચતુશ્લોકી ભગવદ્ ગીતા કંઠસ્થ કરી લીધી કહેવાય, રાઈટ. એટલે જરૂર જેમને પણ મહાવરો હોય એ લોકોને મારી વિનંતી કે તમે પાકી કરો અને કાલે આવીને બોલજો, રાઈટ. 4 શ્લોકો દર વખતે એટલીસ્ટ 1-2 જણ એવા નીકળે છે કે જે 4 શ્લોક બોલી બતાવે. હા, સો માય રિક્વેસ્ટ ટુ એવરીબડી, પ્લીઝ સી ઇફ યુ કેન રેસાઇટ ઇટ બાય ટુમોરો.
અને વિડીયો ચાલુ રાખીને બોલવાનું, નો ચીટિંગ. અહમ સર્વસ્ય પ્રભવો, બધું જ મારામાંથી પ્રગટે છે. ભગવાન કહે છે મત્ત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. બધું મારામાંથી ઉદ્ભવે છે, બધાનું કારણ હું છું. જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમપૂર્વક ભક્તિમાં ભજન્તે મામ એટલે ભક્તિમાં બુધા. બુધા એટલે શું? હરે કૃષ્ણ. બુધા એટલે શું? ટિક 1, ટિક 2, ટિક 3. આજે પણ કાલ જેવું થઈ ગયું છે કે શું? કે કોઈ હરે કૃષ્ણ પ્રભુ. બુદ્ધિપૂર્વક વિદ્વાનો વિદ્વાનો વિદ્વાનો. યસ, બુદ્ધિપૂર્વક કોણ બોલ્યું? હું બોલી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ઓકે માતાજી, રાઈટ. નીલાક્ષી માતાજી. ઓકે, યસ, થેન્ક યુ. સો હા, ઘણા બધા લોકોએ લખ્યું છે બુદ્ધિમાન, બુદ્ધિમાન ભક્તો. સુરેશ પટેલ પ્રભુ, યસ. સો બુધા ભાવ સમન્વિતા, બુદ્ધિ વાળા ભગવાને કીધા, રાઈટ. જેનામાં બુદ્ધિ હોય ને એ લોકો મને આ રીતે ભજે. કેવી રીતે? કે બધાનું ઉદ્ભવ સ્થાન હું છું, બરાબર. મત્ત સર્વમ પ્રવર્તતે, બધાનું કારણ પણ હું છું. આપણને એમ થાય કે આ કેમ દિવસ રાત વાળું સર્કલ રાખ્યું, એના કરતા કન્ટિન્યુઅસ 1 વર્ષ સુધી દિવસ અને પછી 1 વર્ષ સુધી રાત ને એ બધું રાખ્યું હોત તો આ બધાનું કારણ શું છે? કારણ ભગવાન છે. હી હેઝ ડિસાઇડેડ લાઈક ધેટ, રાઈટ. કે ભાઈ માણસે 10 થી 4 સુધી ઊંઘવું જોઈએ, 10 થી 3 સુધી ઊંઘવું જોઈએ, જે પણ હોય. 10 અથવા મોટા ભાગે માયાપુરને તમે ધામમાં જાઓ, ઇસ્કોનના વૃંદાવન કે આ બધામાં, તો મોટા ભાગે લોકો 8 કે મેક્સિમમ 8:30, 9 વાગે તો ઊંઘી જ જાય, રાઈટ. તો ઘણા બધા લોકોના ઇન્ટરવ્યુઝ જોવો તો એમાં એ જ જોવા મળે. અને 9, 9:30 ને 10 થાય તો એમ કે ઓ માય ગોડ, આજે તો બહુ મોડું થઈ ગયું. અને સવારે 3:30 ઉઠીને તો નાહી ધોઈને 4 વાગે તો મંદિરમાં હોય, રાઈટ. પ્રભુપાદની આરતી થાય સૌથી પહેલી 4 કે 4:15. then they are in the temple. અને 4:30 મેઇન આરતી થાય કૃષ્ણ બલરામ અથવા તો જે બી કોઈ મેઇન આપણા રાધા કૃષ્ણ હોય એમની, they are there. પણ અહીંયા આગળ કહેવાનું કારણ શું છે કે આ બધું કેમ થાય છે? આપણને એવું લાગે બધાના કારણ શું છે? ભગવાન છે. અને એવું જયારે આપણે જાણીએ ત્યારે આપણે બુધા કહેવાય, ઇન્ટેલિજન્ટ. પ્રભુપાદ ઇંગ્લિશમાં વર્ડ યુઝ કરે છે, ઓનલી ઇન્ટેલિજન્ટ કેન અન્ડરસ્ટેન્ડ that he is the cause of everything and he is the source of everything. બધાનું કારણ અને બધાનો સ્તોત્ર બે ભગવાન છે. પછી બીજો શ્લોક, બહુ સરસ શ્લોક છે. મદ ચિતા મદગત પ્રાણા. મદ ચિતા સંધિ સુધી પાડો તો મદ વત્તા ચિત્ત, મારામાં ચિત્ત રાખવા વાળા. મદગત પ્રાણા, બરાબર. મારામાં જે એમનું જેને કહેવાય ને કે પ્રાણ મારામાં પરવાયેલો છે. બોધયંત પરસ્પરમ. આપણે બધા શું કરીએ છીએ? આપણે બધા એકબીજા સાથે વાતો કરીએ છીએ, રાઈટ. બોધયંત એટલે એકબીજા સાથે ભગવાનના શબ્દો વિશે ચર્ચા કરીએ છીએ, પરસ્પરમ, એકબીજા સાથે. તમે પ્રશ્ન પૂછો અથવા તો હું પણ પ્રશ્ન પૂછું, બંને જગ્યાએ આપણી પરસ્પરસ વિચારોની ને વાક્યોની લેવડ દેવડ હોય. ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. આપણને એમ લાગે કે છોકરાઓ જ રમવા જાય, નાના છોકરા છોકરીઓ રમવા જાય. ના, જુઓ કેટલું કૃષ્ણ કોન્શિયસનેસમાં આનંદ કેટલો છે. રમંતી છે, તુષ્યંતી છે. તુષ્યંતી એટલે સંતોષ થાય, બરાબર. તુષ્ટિ, તુષ્ટિ એટલે શું? કંઈ પણ ખાઈએ તો આપણને 3 વસ્તુ થાય. એક તો આપણું તુષ્ટિ થાય, બીજું પુષ્ટિ થાય, અને ત્રીજું આપણી ભૂખ જે છે એ નાશ પામે. એટલે તુષ્ટિ એટલે સંતોષ, પુષ્ટિ એટલે શક્તિ મળે, અને હંગર જે હોય, ભૂખ હોય, એ નાશ થાય. તેવી રીતે ભક્તિ કરીએ ને તો આપણને પણ તુષ્ટિ થાય, સંતોષ થાય. અને પછી બીજું શું? રમંતી છે. રમવા જવું કે ને, એટલે રમવા જવું એટલે શું? રામમાંથી આવ્યું. રામ એટલે રમવું, રમવું એટલે આનંદ કરવો. રમંતી છે, આનંદ થાય. કથયંતશ્ચ મામ નિત્યમ, મારા વિશે કથયંત એટલે વાતો કરે છે. આપણે શું કરીએ છીએ? ભગવાન વિશે વાતો કરીએ છીએ, રાઈટ. એમાંથી આનંદ મળે છે. બહુ જ જેને કે ઉચ્ચમાં ઉચ્ચ કક્ષાનો આનંદ છે. આ ફોટો ક્યાંનો છે? કોઈને ખબર છે? અહીંયા કોઈ ગયેલું છે? હરે કૃષ્ણ. આ પાછળના બેકગ્રાઉન્ડ ઉપરથી ખબર પડવી જોઈએ. અહીંયા જે ફોટોગ્રાફ છે, જો કૃષ્ણનો કાન આમળે છે, યશોદા મૈયા, પછી અહીંયા કૃષ્ણ બલરામ છે. યસ, આરતી માતાજી, બોલો બોલો. મને હતું કોઈને તો ખ્યાલ હશે. સોરી, 1 મિનિટ. હજી એક જ હાથ છે. હા, અમિતા માતાજી છે. બોલો માતાજી, ક્યાંનો છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વૃંદાવનનો. હરી બોલ. વૃંદાવનમાં ક્યાંનો છે? ઇસ્કોન મંદિરનો. યસ, શ્રી કૃષ્ણ બલરામ મંદિર. યસ, કૃષ્ણ બલરામ મંદિર. થેન્ક યુ વેરી મચ. યસ, બીજા કોઈએ પણ હાથ ઊંચો કર્યો છે. મનન ભટ્ટ પ્રભુજી. મનન ભટ્ટ પ્રભુજી, બોલો. તમારો બીજો કોઈ અભિપ્રાય છે?
ના પ્રભુજી, હરે કૃષ્ણ. મારો અભિપ્રાય બીજો કોઈ નથી, પણ મને નંદાલય લાગ્યું. મને નંદાલય લાગ્યું. ઓકે ઓકે પ્રભુ, થેન્ક યુ. સો એનીવે, બટ બેસિકલી if you go there it is like this. So ભગવાનના વિશે તમે ઇસ્કોનમાં જાઓ તો સવારે શૃંગાર આરતી પૂરી થાય પછી દરેક ઇસ્કોનમાં સવારે ભાગવતમની ક્લાસ હોય. એવરીવેર એક્રોસ ધ વર્લ્ડ હજારો જગ્યાઓ છે, બધી જ જગ્યાએ ફિક્સ. શું કરવાનું? તુષ્યંતી ચ રમંતી ચ. ભગવાનના ભક્તો અને ભગવાનની લીલાઓ વિશે સાંભળવાનું અને આનંદ લેવાનો. પ્રભુપાદ બુક્સ લખી ગયા છે, રાઈટ? ધેટ્સ ઓલ રાઈટ, બુક્સ આર ધેર, બટ સ્ટીલ ભગવાનનો જો ભક્તો હોય કોઈ એ ત્યાં આગળ એના વિશે કે એ ઘટના વિશે એના પોતાના રિયલાઇઝેશન કે, બરાબર? એવરીબડી હેઝ અ ડિફરન્ટ રિયલાઇઝેશન. સેમ પ્રભુપાદ બુક, બરાબર? સેમ પેરેગ્રાફ, સેમ લાઇન્સ. આઈ એમ રીડિંગ, યુ આર રીડિંગ, હી ઇઝ રીડિંગ, સી ઇઝ રીડિંગ, પણ બધાનું જે રિયલાઇઝેશન હોય પોતપોતાના અનુભવ પ્રમાણે અલગ અલગ અને એકબીજાને એનરિચિંગ કરે. પાછું એવું તમે તમારો અનુભવ મને કહો તો મને પણ વધારે જેને કહેવાય શ્રદ્ધા અને ભાવ મળે, અને મારો અનુભવ હું તમને કહું તો તમને પણ વધારે શ્રદ્ધા અને ભાવ મળે, રાઈટ? લાઈક નંદાલય પ્રભુએ કીધું તો અગેન આપણે યાદ કરીએ તો ઇટ્સ અ વેરી પાયસ પ્લેસ, રાઈટ? ભગવાનનું નામ યાદ કરી શકાય એવી જગ્યા, લાઈક ધેટ. તો બધે સવારના હોય, સાંજે રોજ જે ભગવદ્ ગીતાનો ક્લાસ હોય, યુ નો, એવરી ડે. ધીસ ઇઝ હાઉ યસ શિડ્યુલ, યુ નો. કોઈ ફ્રી જ ના રહે. સવારના 4.5 કલાકનું શિડ્યુલ. સવારે 4 વાગ્યાથી ચાલુ કરે તો 9 વાગ્યા સુધી, ઓલમોસ્ટ 8:30 થી 9 વાગ્યા સુધી ચાલે આ બધો જ પ્રોગ્રામ. સાંજે ચાલુ કરે તો 6 વાગે પેલી આપણી ગૌર આરતી થાય ત્યાંથી ચાલુ કરે તો લગભગ 9 વાગ્યા સુધી ચાલે. સાંજે 3 કલાક, દિવસના 7.5-8 કલાક ફુલ્લી ઓક્યુપાઈડ. અને જે ઇસ્કોનના મેમ્બર છે ઘણા બધા છે આપણામાંથી, મને ખ્યાલ છે. ઇવન હું પોતે પણ જ્યારે હું ક્યાંય મારે ઓફિસના કામે કે એના માટે બહાર જવાનું હોય, મુંબઈ, દિલ્હી, એ પણ એની પ્લેસ, મોટાભાગના પ્લેસો ઉપર ઇસ્કોનના ગેસ્ટ હાઉસ હોય ત્યાં રહેવાનો મોકો મળે. તો જનરલી આપણે ઓફિસ જવાનું 8:30-9 વાગે હોય, તો સવારના જે 4 કલાક છે એ તમને એમાં શું કહેવાય કે રોકાવાનો અને એમની સાથે રહેવાનો મોકો મળે. ત્યારે તમે આ બધી જુઓ સરસ સરસ જેને કહેવાય ઘટનાઓ. સવારની મંગલા આરતી, પછી તુલસી આરતી, પછી હરે કૃષ્ણ મહામંત્રના જપ ચાલે લગભગ 1.5 થી 2 કલાક, અને પછી શૃંગાર આરતી થાય, રાઈટ? ગોવિંદ મારી પુરુષમ તમમ ભજામી. પછી પ્રભુપાદની ગુરુ પૂજા થાય અને પછી ભાગવતમનો ક્લાસ. આટલું એટેન્ડ કરો તો ઓ માય ગોડ, આખો દિવસ એમ લાગે કે આજે તો બમ્પર જેને કહેવાય ને બહુ જ વેટ કરતા હોઈએ અને પેલું ધરતી આખી કોરી થઈ ગઈ અને પછી વરસાદ પડે એવું લાગે તમને. અમેઝિંગ. અને અત્યારે તો આપણા જે લોકડાઉન ને બધા પછી તો હવે તો ઘેર બેઠા આપણને ઇસ્કોન મંગલુરુ ચાલુ કરો, સવારથી ચાલુ થાય 4:30 વાગ્યાથી, બધી 4:30 થી 5 પૂરી થાય. પછી નામાનિષ્ઠ પ્રભુનું પાછું કોઈ બી એક મંત્ર પકડીને એની ઉપરનું લેક્ચર હોય, પછી પાછું હરે કૃષ્ણ મહામંત્ર ને પછી પાછું એટલે શૃંગાર આરતી ને પછી એમનું પાછું ભાગવતનું લેક્ચર. એટલે એવરીબડી હુ હેઝ ટાઈમ કેન ડુ ધેટ, રાઈટ? ઘણા બધા લોકો કરતા હોય છે. તુષ્યંતી છે રમંતી છે. મારો કહેવાનો મતલબ શું છે કે એમાં જ સંતોષ અને આનંદ, અને એવો સરસ સંતોષ ને આનંદ મળે ને કે આપણે જેને કહેવાય કે હાયર ટેસ્ટ મળે એટલે લોઅર ટેસ્ટ ભૂલી જાય. પ્રભુપાદને પેલા હિપ્પીસ હતા, હિપ્પીસને પ્રભુપાદ પૂછે કે તમે આ સ્મોકિંગ અને આ જે ડ્રગ્સ ને બધું કેમ કરો છો? એટલે કે ઇટ હેલ્પ્સ અસ ટુ સ્ટે હાઈ, વી વોન્ટ ટુ સ્ટે હાઈ, યુ નો. પણ પ્રભુપાદ કહે છે, એટલે પ્રભુપાદને એ પૂછે છે કે કેન યુ ગીવ અસ? પ્રભુપાદ કહે છે આઈ કેન ગીવ યુ સમથિંગ વિચ વિલ enable you stay forever high. હંમેશા માટે તમે યુ નો હાઈ રહી શકો. વોટ ઇઝ ધેટ? તુષ્યંતી ચ રમંતી ચ. બહુ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે. જો જે ભક્ત પ્રહલાદ હતા જ્યારે માના પેટમાં હતા અને હિરણ્યકશિપુ એમના પિતા, અને એ તપ કરવા માટે જાય છે. આપણે ફોટો પણ જોયો હતો આપણે 6થા અધ્યાયમાં. અને એટલું ખતરનાક તપ કરે છે. ખતરનાક શબ્દનો ઉપયોગ એટલે કરું છું કે દેવો બધા હલી જાય છે કે આ રાક્ષસનો છોકરો છે, જો રાક્ષસ આટલો ખતરનાક છે તો આનો છોકરો બી ખતરનાક હશે, તો એને મારી નાખો. એટલે બધા દેવી દેવતાઓ ભેગા થાય છે પ્રહલાદજીને એમની માના પેટમાં જ મારી નાખવા માટે. પણ નારદજી જે ભક્તને બચાવવા માટે હંમેશા ભક્તા હોય, રાઈટ? ધ્રુવ મહારાજ જયારે નીકળ્યા તો એમને પણ ગાઈડિંગ્સ કરવા માટે આવી ગયા હતા. લોર્ડ gives us all the help through his devotee. આપણને મોટે ભાગે નહીં, હંમેશા. મેં તો જેટલા પણ દાખલા જોયા છે ઇન્ક્લુડિંગ મારા પોતાના જીવનમાં, કે જે કંઈ પણ જયારે આમ કંઈક આપણને કહેવાય ને કે રસ્તો મળ્યો છે ભક્તના દ્વારા મળ્યો છે, કંઈક જ્ઞાન મળ્યું છે ભક્તના દ્વારા મળ્યું છે. આપણે શુદ્ધ ભક્ત શ્રીલા પ્રભુપાદ છે દાખલા તરીકે, રાઈટ? તો નારદજી આવીને એમની માતાને સરસ સંદેશ આપે છે અને ગર્ભમાં જ પ્રહલાદજીને જેને કહેવાય કે ગુરુ મળી જાય છે. અને જયારે બહાર નીકળે છે અને હિરણ્યકશિપુ જે છે એ જબરજસ્ત એવા શિક્ષકોને રાખે છે કે એને બરાબર સાચામાં સાચો દાનવ બનાવો. અને એટલે એને એમની પાસે ભણવા મોકલે છે. અને ત્યાં આગળ જઈને શું કરે છે પ્રભુપાદ?
સોરી પ્રહલાદ મહારાજ એમના બીજા દાનવોના છોકરાઓને પણ એ ભગવાનની જે કે મહિમા વિશે ગાન કરાવે છે અને કીર્તન કરાવે છે. એવા એવા તો સરસ ફોટા છે એમના, બરાબર. અને કેવા ભક્તો હોય છે. જુઓ, આટલો નાનો બાળક છે, મારા જીવનમાં તો થોડી મુશ્કેલી આવે તો મારો વિશ્વાસ હલી જાય. અરે કે યાર ભગવાન તમે આ શું કરો છો, મને આ તકલીફ, મને પેલી તકલીફ, ફલાણી તકલીફ. પણ પ્રહલાદ મહારાજને ખુદ એમનો પિતા જે છે એ એમને મારવા માટે રચ્યો છે, રાઈટ. તમે જુઓ, સાપ ને પર્વતની ટોચ ઉપરથી ફેંકી દે છે, હાથીના પગ નીચે ચગદાવા મૂકે છે, ગરમ તેલ, શું નથી કરતા એમ, અને છેલ્લે અગ્નિમાં આટલું બધું કરે છે, છતાં એનો વિશ્વાસ એકદમ અડગ. જેટલો વિશ્વાસ મારો અડગ હોય એટલું જે છે ભગવાન જે છે એને કહેવાય કે, અને જનરલી એવું કે છે, નામનિષ્ઠા પ્રભુ મને 2-3 વાર સાંભળ્યું કે માયા ડઝન્ટ ગીવ યુ અ ટેસ્ટ વિચ ઇઝ હાયર ધેન યોર કેપેસિટી. આપણી જેટલી કેપેસિટી હોય એનાથી મોટો ટેસ્ટ કદી ના આવે માયાનો, બરાબર. એટલે આપણે આપણો જે શ્રદ્ધા છે એ આપણે જેને જેમ બને એટલી રાખવી જોઈએ વધારે. અને પછી ખબર છે જયારે હિરણ્યકશિપુ પૂછે છે કે આ પિલરમાં તારો ભગવાન છે, અને ભગવાન જે છે નરસિંહજી તોડીને બહાર આવે છે. તો ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. એટલે હરે કૃષ્ણ કરીએ, અને આપણા બાળકોને પણ આપણે જો આ બાળપણથી આપીએ. પ્રહલાદ મહારાજ વોઝ ઓનલી વેરી વેરી સ્મોલ ગાય, રાઈટ. એક નાનો છોકરો હતો. એટલે લોકો એવું કે, આજે મેં જયપતાકા સ્વામીનું બી વાંચ્યું હતું, એમને કીધું કે એમને કોઈએ પૂછ્યું કે નાના છોકરાને તમે લાલચ કે થોડુંક જેને કહેવાય કે ફોર્સ કરીને કહી શકો કે માળા કરવાનું? તો જયપતાકા સ્વામી મહારાજ કે હસતા હસતા કે મેં ઘણી જગ્યાએ જોયું છે કે બાળકોને ભણવા માટે બેસાડવા માટે પણ લાલચ આપવામાં આવે છે, રાઈટ. કે તને ટોફી મળશે, તને સ્વીટ મળશે, તને ટીવી જોવા દેવામાં આવશે, તને રમવા જવા દેવામાં આવશે. Then why you don't do it for taking the names of the Lord, right? If you can do so many, prompting this thing to do him something this or that, then why don't you do it for bring him to Krishna consciousness, right? કેમ તમે એમને ન કહી શકો કે તમે ચિત્ર બનાવો તો કૃષ્ણનું ચિત્ર બનાવો? આજે જે માતાજીએ બતાવ્યું, જોયું તમે સ્ટાર્ટિંગમાં જે પહેલા આવ્યા છે એમને, તમે કેમ શ્લોક ના બોલો? તમે કંઈ પાકું કરવાનું હોય, પોએમ્સ તમે કરાવો છો, ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર, then why not you can give her a શ્લોકા for Krishna or ભગવદ ગીતા, રાઈટ. ઘણા બધા બાળકો જે છે નાની ઉંમરે, હવે તો ઇસ્કોન મંગલુર તરફથી દર 11ના દિવસે 700 શ્લોકો એડલ્ટ માટે, 700 શ્લોકો ચિલ્ડ્રન માટે, સેપરેટલી, રાઈટ. સેપરેટ ટાઈમ, મે બી 3 to 6 or some time. હમણાંથી ચાલુ કર્યા છે 3-4 એકાદશીથી. અને એમાં પણ જાણે કે આમ લાઈન લાગે હો. છોકરાઓ એમ કે આ વખતે મારી એકાદશીમાં નંબર ન લાગ્યો મારો, એવા એટલી બધા છોકરાઓ બોલવા માટે તૈયાર. અને એવા બોલે, તમે સાંભળો તો તમને એમ લાગે કે હા, કદાચ એવું લાગે કે 10 જન્મથી બોલતા આવ્યા છે, લાઈક ધેટ. સો યુ ઇન યોર ફેમિલી વેર ઇટ ઇઝ, એમને આ ટેસ્ટ ડેવલપ કરવાનો છે. તુષ્યંતી ચ રમંતી છે. એમને પણ એમાં આનંદ આવતો થશે, એમને પણ એમાં સંતોષ થતો થશે, રાઈટ. 5 શ્લોક મોડે થાય, 6 શ્લોક મોડે થાય, 25 શ્લોક મોડે થાય, તમારે એમને પ્રોત્સાહન આપવાનું, રાઈટ. અને ઓટોમેટિકલી હી વિલ સ્ટાર્ટ એન્જોયિંગ ઇટ. તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયાન્તિ તે. આવી રીતે જે સતત મારી ભક્તિમાં ભજતામ પ્રીતિપૂર્વકમ, કેવી રીતે ભજવાના છે? પ્રીતિપૂર્વક, વિથ લવ. વોટ લોર્ડ વોન્ટ્સ. 6 ઈશ્વરીના સ્વામી છે, એને શું જોઈએ છે? એને કઈ મારી પેલી 4 આઈટમ મૂકેલી થાળી જોઈએ છે? એમને ખાવું છે? કાં તો એને મારા પ્રણામ જોઈએ છે કે હા આ મારા કંટ્રોલમાં આવ્યો? અરે આખી દુનિયા, એની પ્રકૃતિ એમના કંટ્રોલમાં છે. સર્વલોક મહેશ્વરમાં આપણે જોયું ને, તો એમને શું મને કંટ્રોલ કરવાથી મને વધારે આનંદ? નો, બટ આઈ કેન જનરેટ માય લવ ફોર હિમ. જે હું એમને ધરાવું તો મારો પ્રેમ વધે, મારી શ્રદ્ધા વધે. હું એમને સાષ્ટાંગ પ્રણામ કરું તો મારી શ્રદ્ધા વધે, મારો પ્રેમ વધે, રાઈટ. હું એમની લીલા વાંચું કે સાંભળું તો એનાથી મારો પ્રેમ વધે. ધેટ્સ વોટ. ને પછી એનાથી શું થશે? જો બીજા વાક્યમાં ભગવાન એની ગેરંટી આપે છે, દદામી, આપું છું. શું આપે છે? બુદ્ધિ યોગમ તમ. આઈ ગીવ ધેટ ઇન્ટેલિજન્સ. આ ઇન્ટેલિજન્સ બધામાં નથી હોતી, જાત જાતની ઇન્ટેલિજન્સ હોય છે. તમારા આપણા બધા જે અહીંયા આગળ બેઠા છે, દરેકને કોઈ ખાસ ક્ષેત્રમાં ખાસ પ્રકારની બુદ્ધિ, આવડત, સ્કિલ, ક્ષમતા, પોટેન્શિયલ હોય છે, બરાબર. પણ આ જે બુદ્ધિ યોગની ભગવાન વાત કરે છે ને, ધેટ ઇન્ટેલિજન્સ ઇઝ સ્પેશિયલ. મનુષ્યાણામ સહસ્ત્રેષુ, હજારોમાંથી એકને જ મળે એવું ઇન્ટેલિજન્સ. જે અહીંયા આગળ દાખલા તરીકે આપણે 47 people are there right now. We are all blessed, right? આપણે બધાને આશીર્વાદ છે ભગવાનના, કારણ કે આપણને ભગવાને આ ઇન્ટેલિજન્સ આપી કે આઈ હેવ ટુ ઇન્વેસ્ટ હિયર. સતત યુક્તાના, મારે સતત એમાં રહેવાનું છે, સતત નોન સ્ટોપ. કેવી રીતે? પ્રીતિપૂર્વક. પ્રીતિ, બીજાની પ્રીતિ જોઈને આપણને પ્રીતિ આવે જ, સ્વાભાવિક છે, રાઈટ. અને તો શું આપશે ભગવાન? ધેટ ઇન્ટેલિજન્સ યેન મામ ઉપયાન્તિ તે, કે જેથી એ મને પ્રાપ્ત કરી શકે છે.
અદ્ભુત શ્લોકો છે બધા. તો આપણે જીપીએસસી યુઝ કરીએ લોકેશન માટે, તો ભગવાનને શોધવા માટે શું છે? માળા. જસ્ટ ટુ ગો બેક ટુ ગોડ હેડ. સરસ ઉદાહરણ છે ને. તે સામે એવા અનુકંપાર્થમ. અનુકંપાર્થમ એટલે શું? હરે કૃષ્ણ. અનુકંપાર્થમ એટલે શું? ટિક ટિક 1, ટિક ટિક 2. કરુણા, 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 દયા, કૃપા, ઈશ્વર કૃપા. યસ, બધાના આન્સર સાચા છે. જાનકી માતાજી, તમે એ જ કીધું ને? સો દેટ ઇઝ વોટ ઇટ ઇઝ. સો દયા, કરુણા, એ બધું. સો તેસામેવા અનુકંપાર્થમ અહમ જ્ઞાન જમતમ. એટલે જ્ઞાન રૂપી દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને હું દૂર કરું છું. નાસે આમ્યાત્મ ભાવસ્તો જ્ઞાન દીપેને ભાસ્વતા. આપણે શરૂઆતમાં જયારે મંગલાચરણ કરીએ, ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય, એટલે મારા જ્ઞાન, મારા ચક્ષુ જે છે, પ્લીઝ મ્યુટ, મારા ચક્ષુ જે છે એને જ્ઞાનાંજન સલાકયા. એટલે ભગવાન જે છે એ કેવા છે? આદિ ગુરુ છે, બધા ગુરુઓના ગુરુ, રાઈટ? તો એ આપણું જે અજ્ઞાન જે છે, કેવી રીતે દીવો જયારે બંધ રૂમમાં લાવીએ ને કેવો અજવાળું થઈ જાય, એવી રીતે ભગવાન એનું ઉદાહરણ આપે છે. જ્ઞાન દીપેને ભાસ્વતા. નાસી આમ આત્મભાવસ્તો. આત્મભાવ એટલે શું? કે આપણા અંદર જે અજ્ઞાન રહેલું છે કે આ શરીર હું છું, અથવા તો શરીરની સાથે સંકળાયેલું બધું જે છે મારું છે, એ બધું જ અજ્ઞાન જે છે એ ભગવાન નાશ કરે છે. એટલે એનો મતલબ એવું નહીં કે બધું હું છોડીને સંન્યાસી બની જાઉં. નો, ઇટ ઇઝ અ રિયલાઇઝેશન, રાઈટ? અર્જુન હું આ છે, જો શિષ્ય કેવો છે, એકદમ એક્સેપ્ટ કરે ભગવાનને. પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવાન. કેટલા સરસ શબ્દો છે. પરમ બ્રહ્મ, તમે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો. પરમ ધામ, પવિત્રમ પરમ ભવાન, રાઈટ? પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ. કેવા છો તમે? પુરુષ, શાશ્વત, આદિદેવ, અજમ અને વિભુમ. આપણે બધા કેવા છીએ? અણુ છીએ. ભગવાન કેવા છે? વિભુ છે. આહુસ્વામુષય સર્વે દેવર્ષિ નારદ થતા. પછી કોઈને એવું લાગે એ આપણા માટે આ શબ્દો બોલે છે, કોઈને એવું લાગે કે આ તો ભગવાનની ખુશામત કરે છે, એમનો ભાઈબંધ છે ને. આપણે ઘણીવાર આપણા ભાઈબંધનું, આપણા મિત્રનું મોટિવેશન કે જેને કહેવાય કે કોન્ફિડન્સ કે વધારવા માટે કહેતા હોય ને, એટલે યાર તું તો એકદમ, તારામાં આ બધા ગુણ સારા છે, આપણે કહીએ ને, કે જેથી એને પણ મોટિવેશન મળે, રાઈટ? આજે એકબીજાને લોકો મોટિવેશન આપે તો તે બી મોર પ્રોસ્પરસ. પણ અર્જુન એવું કહે છે કે હું ખાલી ભગવાનને ખુશ કરવા હું નથી કહેતો, બીજા ઉદાહરણ સાથે કહે છે. દેવર્ષિ નારદ, આસિતો, દેવલો, વ્યાસ, સ્વયં ચૈવ બ્રવીતિ મેં. આ બધા જે મહામુનિ જે કહેવાય એમને તો કીધું, અને પછી તમે પોતે પણ મને કહી રહ્યા છો. એટલે આ જે છે અર્જુનની સ્તુતિ છે. અર્જુને 10.12 જ ભગવાનને પરમ બ્રહ્મ તરીકે સ્વીકારી લીધા છે, રાઈટ? એમને હવે આગળ જરૂર જ નથી. હવે આગળના જે પ્રશ્નો કરે છે, કોના માટે કરે છે? કે ભવિષ્યમાં આવે તો પણ જે બીજા લોકો જે છે એ બીજાથી ગેરમાર્ગે ના દોરવાય, જે લોકો મિસગાઈડ કરવા માંગતા હોય. સર્વમે તદ્રુતમ મન્યે યન્મામ વદસી કેશવ નહીં તે ભગવાન વ્યક્તિમ વિદુર દેવાન દાનવા. હું તમે જે કીધું બધું હું સ્વીકારું છું, બરાબર? અને આપણને, તમને તો કોઈ જાણવા સમર્થ નથી, કારણ કે તમે એટલા મહાન છો, રાઈટ? સ્વયમેવાત્મ મહાત્માનમ વેત્તત્વમ પુરુષોત્તમ ભૂત ભાવેન ભૂતેશ દેવ દેવ જગતપતે. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે જીવોના સ્વામી, દેવોના દેવ, વિશ્વના સ્વામી. આ બધું પ્રેમથી નીકળે છે, મોઢામાંથી આમ કઈ પટપટ પટપટ મોર પોપટ બોલે એમ નહીં. એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. એટલે નોબડી એલ્સ કેન નો યુ, રાઈટ? કથમ વિદ્યમ અહમ યોગીન ત્વામ સદા પરિચિંતયન કેસુ કેસુ ચ ભાવેશુ ચિંત્યોસી ભગવન્મયા. એટલે હવે આ પ્રશ્ન જે છે આપણા બધા માટે પૂછ્યો કે ભગવાન, આ તો બધું બરાબર તમે કહી દીધું, તમે આટલા બધા મહાન છો અને મેં પણ જાણી લીધું, પણ રેગ્યુલર કેવી રીતે યાદ કરવા તમને? મને તો તમે દેખાતા નથી, બરાબર? મારી આંખો જે છે હજી પણ અજ્ઞાનથી ઢંકાયેલી છે, એટલે મને તો ભગવાન તમે દેખાતા નથી. તમને કેવી રીતે જાણું, તમને કેવી રીતે સ્મરણ કરું? તો એના માટે પૂછ્યું. હવે ભગવાન જે છે એમની વિભૂતિઓનું વર્ણન કરે છે કે ક્યાંમાં શેમાં ભગવાનને જોવાના. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતેષુ ભૂતસ્ય સ્થિતા અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામ અંત એવ છે. એટલે બધા જ જીવોમાં રહેલો પરમાત્મા હું છું, એમનો આદિ ને અંત હું છું. મહર્ષિનામ ભૃગુ અહમ, બધા મહર્ષિઓમાં કોણ છું? ભૃગુ ઋષિ. ગીરામ અસ્મિ એકમ અક્ષરામ, યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. જુઓ આ શબ્દ આવ્યો 10.25. યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. બીજા બધા કેટલા બધા પ્રકારના યજ્ઞ છે, બરાબર? પણ ભગવાન કહે છે હું શું છું? જપ યજ્ઞ છું. સ્થાવરાણામ હિરમાલય
હિમાલય જોઈએ તો આપણને કહેવાય કે ભગવાન યાદ આવવા જોઈએ કે આમાં ભગવાન છે. ઓમકારમાં ભગવાન છે, જપ કરે તો એ ભગવાન છે, બરાબર. શસ્ત્રોમાં વરજ, ગાયોમાં સુરભી, કામદેવ અને વાસુકી હું છું. નાગમાં અનંત, જળચરોમાં વરુણ, અર્યમાં હું છું. અર્યમાં કોણ છે? હરે કૃષ્ણ. ટીક ટીક વન. ચાલો, અર્યમાં કોણ છે? યમરાજાના બદલે ચાર્જ લીધો તો એવું કઈ. હરી બોલ. વાહ, બહુ સરસ. Today there is positive of time, so I will not take that chapter. But yes, પ્રભુ, ગઈ વખતે આપણે એની સ્ટોરીની ઘટનાની આપણે વાત કરી હતી. થેન્ક યુ ફોર રિમેમ્બરિંગ. યમરાજ હું છું, ભગવાન એવું કહે છે. દૈત્યોમાં પ્રહલાદ હું છું, રાઈટ. કાળ હું છું, સિંહ હું છું, ગરુડ હું છું. ભગવાન આ બધું જોઈએ ને તો યાદ આવવા જોઈએ ભગવાન. એમ એટલા માટે કહે છે આપણને. એમને એમ નથી કહેતા કે પોતાની મહાનતા કરવા માટે નથી કહેતા, બરાબર. આધ્યાત્મ વિદ્યા અને તર્કશાસ્ત્રીઓનો તર્ક હું છું. અક્ષરોમાં આકાર, સમાસોમાં દ્વંદ્વમાસ, શાશ્વત કાળમાં હું છું અને સષ્ટાઓમાં બ્રહ્મા છું, બરાબર. સર્વભક્ષી મૃત્યુ હું છું, ભાવિમાં ઉત્પન્ન થનારો હું છું. કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, તૃપ્તિ તથા ક્ષમા પણ હું છું. સામવેદના મંત્રોમાં બૃહદ સામ, સર્વ છંદોમાં ગાયત્રી, મહિનાઓમાં માર્ગશીર્ષ અને ઋતુઓમાં વસંત હું છું. છ કપટ કરનાર કોઈ એમ કે હું છે ને આ ગીતાના શ્લોક બરાબર બધા મોઢે કરી લઉં અને બધાને જેને એમ બતાવી દઉં કે હું બહુ જ્ઞાની છું અને જેમ કહેવાય કે મારું ધાર્યું બધું કામ કરાવું. ભગવાન જે છે છળ કપટ કરનારાઓમાં પણ મોટામાં મોટા છળ કપટ કરનારા ભગવાન કે હું છું. એટલે ડોન્ટ ટેક ઇટ ફોર ગ્રાન્ટેડ, રાઈટ. ઇટ ઇઝ નોટ ગોઈંગ ટુ હેપન સો સ્મૂથલી. વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ, પાંડવોમાં અર્જુન હું છું, રાઈટ. મહાન વિચારકોમાં ઉષ્ણા હું છું, રાઈટ. ઓકે, ઉષ્ણાની આપણે શુક્રાચાર્યની પણ ઘટના ગઈ વખતે ડિસ્કસ થઈ હતી. ટુડે વી વિલ નોટ ગો ઇન મચ ડિટેલ, પણ આ બધા બહુ મહાન નામ છે, રાઈટ. શુક્રાચાર્ય પાસે મૃત સંજીવની વિદ્યા હતી. બલિરાજાનું જયારે દેવો સાથે યુદ્ધ ચાલતું હતું ત્યારે રોજ જેટલા દાનવો હણાય અને એ મંત્ર બોલીને છાંટે અને બધા પાછા જીવતા થઈ જાય. અને બલિરાજાએ દેવોને મારીને એવા ખદેડી દીધા હતા એમને ક્યાંય સંતાવાની જગ્યા નહીં. એમ એટલું જબરજસ્ત એમનું સામર્થ્ય હતું, કારણ કે શુક્રાચાર્ય વોઝ વિથ હિમ. એટલે he was so powerful, you know, but he was misguided. ભગવાન જયારે વામન સ્વરૂપ બનીને આવ્યા, ભગવાન જુઓ છીનવતા નથી. એમનો ભક્ત છે બલિરાજા છે, પ્રહલાદજીના પુત્રના પુત્ર. ભગવાન છીનવતા નથી, એની પાસે પણ ભગવાન માગે છે, રાઈટ. એટલે એ આવે છે ત્યારે ના પાડવા જાય છે તો પેલી જે પ્રણ લેવાનું હોય છે એની અંદર એ પાણીની જવાની જે શું કહેવાય એમાં ઘૂસી જાય છે. ભગવાન એને સળી મારીને એમની એક આંખ ફોડી નાખે છે, રાઈટ. So all this anyway, wonderful story. જ્યારે યાદ કરીએ ત્યારે જારી, પાણીની જારી. હા, જારી કહેવાય. હંસા માતાજી, થેન્ક યુ. શોભા માતાજી. શોભા માતાજી. રહસ્યોમાં મૌન હું છું, નૈતિકતા હું છું, જ્ઞાનીઓમાં જ્ઞાન હું છું. યચ્ચાપી સર્વભૂતાનામ બીજમ તદ અહમ અર્જુન ના તદ અસ્તિ વિના યત્સ્યાન મયા ભૂતમ ચરાચરમ. સર્વ અસ્તિત્વનો જનક બીજ હું છું. સ્થાવર જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. આપણને એવું લાગે કે આ ગમે ત્યાંથી કીડીઓ નીકળી પડે છે અને ગમે ત્યાંથી જાત જાતના જીવો નીકળી પડે છે, વંદા નીકળી પડે છે. બધું જ એવરીથિંગ કમ્સ ફ્રોમ યુ. યદ્યદ વિભૂતિમત સત્વમ શ્રીમદ ઉર્જિત્વમ એવર્વ તત્તદ એવ વગચ્છાત્વમ મમ તેજો સંભવમ. બધું જ જે છે મારા એક સ્ફુલ્લિંગ માત્રથી ઉદ્ભવે છે. એટલે મોટો એક આગ તમે કરી હોય, હવન હોય કે કોઈ પણ આગ બનાવી હોય, મોટો ભડકો હોય અને એમાંથી ખાલી એક તણખો હોય, એક સ્ફુલ્લિંગ, રાઈટ. ભગવાન એવું કહે છે કે આ બધું જ જે પ્રત્યુ છે ને એક સ્ફુલ્લિંગ માત્ર છે. એટલે ઇટ્સ અ સ્પાર્ક ઓફ ફાયર, રાઈટ. સ્પાર્ક ઓફ ફાયર, એક તણખો આગનો. ભગવાનના ખાલી એક તણખામાંથી આ બધું પ્રત્યુ છે. ભગવાન એવું કહે છે. આનું ભજન કયું છે? આર્યું કૃષ્ણજી મોંમાં પગ નાખે છે. ગઈ વખતે એક સરસ ભક્તે ભજન ગાયું હતું, ખૂબ અદભુત કર્ણપ્રિય ભજન છે. કોઈને આવડે છે? શોભા માતાજી કે એનીબડી? બહુ જ પ્રખ્યાત છે. હરે કૃષ્ણ. આવડતું નથી પણ ગોવિંદ દામોદર માધવેતી એ છે. આઈ થિંક સો, યસ. મને પણ શ્યોર નથી. યસ, આરતી માતાજી પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી, શું પૂછ્યું? ભૂલી ગઈ. આજે કૃષ્ણજી મોંમાં અંગૂઠો નાખે છે, ગીત કયું છે? એ સરસ એક જેને કહેવાય કે પદાર વિંદમ. યસ યસ.
કરારવિંદમ શું છે મને આખું યાદ નથી, પણ બહુ સરસ. કરારવિંદેન પદારવિંદમ પદારવિંદમ મુખારવિંદેન વિનિવેશયન્તમ વટસ્ય પુત્રસ્ય બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. એટલો ભાવ આવી જાય. સરસ, થેન્ક યુ વેરી મચ. આરતી માતાજી, પરેશ પ્રભુ, શોભા માતાજી, સો એની પણ બહુ ભાવ આવે એવું ચિત્ર છે નહીં કૃષ્ણજીનું. બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. અને યસ, મનસા સ્મરામિ. તો with this I think our chapter is over. આપણે પંચતત્વનો મહામંત્ર અને હરે કૃષ્ણ મહામંત્રનો મહિમા છે જે આપણે ઓલરેડી કવર કર્યો છે. So that was chapter number 10. પ્રભુપાદામાં એવું કહે છે કે one of the important point is to remember Krishna. એટલે આ બધી જે વિભૂતિઓ કીધી એનાથી આપણે કૃષ્ણજીને યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો. અને પ્રભુપાદ એનું એક બહુ જેને કહેવાય ને કે હાથ વગવું અને બહુ ઇઝી એમાં એક રસ્તો બતાવે છે કે રસો અહમપસુ કૌંતેય ભગવાન કહે છે. એટલે પાણીમાં જે ત્રિષા છુપાવવાનો આપણી તૃષ્ણા છુપાવવાનો જે રસ છે ભગવાન કે હું પોતે છું. સો રિમેમ્બર વેન એવર યુ ડ્રિંક વોટર દેન રિમેમ્બર દેટ ધ વોટર ઇઝ કૃષ્ણ. પ્રભુપાદ કહે છે આવું. પ્રભુપાદ પોતે જેને કહેવાય ને ઇમ્પ્લિમેન્ટ કરે છે. અને આપણે કરીએ ને તો આપણે કૃષ્ણ ભાવનામૃતમાં અથવા આપણી ભક્તિમાં, આપણી શ્રદ્ધામાં, આપણના જેને કહેવાય ને કે ટોટલ ચેતનાને ઉપર લાવવામાં બહુ જ અસરકારક આ એક પ્રયોગ છે. વેરી સ્મોલ, બહુ જ નાની વસ્તુ છે, કાંઈ મોટી વસ્તુ નથી. ખાલી જ્યારે પાણી પીતા હોઈએ તો યાદ કરવું કે ભગવદ્ ગીતામાં ભગવાન બોલે છે રસો અહમપસુ કૌંતેય. બરાબર, કે હું પાણીની જે તરસ છુપાવવાનો જે રસ છે એ હું છું. બસ that's a big effective process, right? So we can do that. પ્રભુપાદ લેક્ચરમાં કહે છે.